પછી પ્રશ્નોત્તર રાખવાનો. તો એમને પ્રશ્નોત્તર રાખ્યા એટલે એમને પેલા હેન્ડ રેઝ કર્યો અને પ્રશ્ન પૂછ્યો. એટલે એ જ વ્યક્તિ હતો કે જેને પ્રભુપાદે આગલા દિવસે આસન પાથરવાનું કીધું હતું ઇન ધ મિડ ઓફ ધ કીર્તન. એટલે કે યસ બોલો, વોટ ઇઝ ધ ક્વેશ્ચન? કે પ્રભુપાદ ગઈકાલે આપણે કીર્તન કરતા હતા. પ્રભુપાદ કહે છે યસ. તો કીર્તન કરતા કરતા વચ્ચેથી તમે મને બોલાવ્યો હતો. પ્રભુપાદ કહે છે યસ. પછી તમે મને આસન નવું લાવવાનું કીધું હતું કે યસ. તમે મને કીધું કે પેલી જે ઊંચી જગ્યા છે ત્યાં એ આસન પાથર. પ્રભુપાદ કહે છે યસ. વોટ ઇઝ ધ ક્વેશ્ચન? પ્રભુપાદ એ આસન કેમ પથરાવ્યું હતું કે કોઈએ યુઝ તો કર્યું નહીં કે આસન. તમે આસન પથરાવ્યું હતું, નોબડી યુઝડ ઇટ, નાઇધર યુ યુઝડ ઇટ નોર કે આપણે કીર્તન કરતા હતા એમાંથી કોઈએ યુઝ કર્યું. પ્રભુપાદ જસ્ટ ક્લોઝિસ હિઝ આઈઝ, ફોલ્ડ્સ હિઝ હેન્ડ્સ અને કહે છે, ડીડ યુ નોટ સી નારદ હેઝ જોઇન્ડ અવર કીર્તન. નારદજીએ એ કીર્તનમાં ભાગ લીધો હતો. અને એવું એકવાર નહીં, ઘણી બધી વાર એવું બન્યું છે. પ્રભુપાદે આસન પાથરવાનું કીધું હોય, રાઈટ? So kirtans are not normal, right? If we do it by heart, it will be definitely, uplifting us to Krishna consciousness. So this is, આ બધા જે કીર્તનો છે ને એવા છે. એટલે મેની અ ટાઈમ્સ આપણને એવું લાગે, ખાસ કરીને પ્રભુપાદનો અવાજ હોય, એમના ડિસાઇપલ્સ હોય, ભગવાનના ખાસ ભક્તો હોય, મેની ટાઈમ્સ વન્ડરફુલ કીર્તન્સ. તો વી મસ્ટ પાર્ટિસિપેટ ઇન ધ કીર્તન. કીર્તનના પણ નિયમ હોય છે. દાખલા તરીકે શ્લોકામાં કેમ નિયમ હોય, એક વ્યક્તિ બોલાવે અને બાકી બધા પાછળ રિપીટ કરે. ઇટ ઇઝ લાઈક ધેટ. અધર્સ હેવ ટુ રિપીટ. જે બોલતો હોય એને પહેલા આખું બોલાવવાનું, પછી એના જ ટ્યુનમાં આપણે રિપીટ કરવાનું. દેટ્સ હાઉ ઇટ ઇઝ. અને દેન એક આખું એવી સરસ સંવાદિતા સંધાય ને કે ધોઝ ટ્રાન્સેન્ડેન્ટલ વર્ડ્સ આર કૃષ્ણ ઇટસેલ્ફ. કૃષ્ણજી પોતે છે હરે કૃષ્ણ મહામંત્રના શબ્દો. વી ફીલ નોટ ઓનલી કૃષ્ણજી, શ્રીમતી રાધારાણી ઓલ્સો. હરે એટલે રાધારાણી, કૃષ્ણજી, રાઈટ? સો વી મસ્ટ પાર્ટિસિપેટ. આ તો કેવું છે, પેલો માહે પડ્યો જાણે, પેલા અંદર પડે એ અંદર મસ્ત તરતા હોય અને બહાર બેઠેલા છપછપિયા કરે, એના જેવું છે. સો વી શુડ ઓલ ટેક પાર્ટ ટુ કીર્તન. જેવી રીતે પ્રસાદમાં કેવો આપણે ભાગ લેવામાં દોડી જઈએ, કીર્તનમાં પણ વી શુડ ટેક પાર્ટ. ઓકે, સો લેટ અસ સ્ટાર્ટ ટુડે with Mangalacharan. Om Ajnana Timirantasya Jnananjana Salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kadamahyam Dadati Swapadantikam Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Sri Krishna Chaitanya Devam Sri Radha Krishna Padan Sagana Lalitan Sri Vishakhan Vitanscha He Krishna Karuna Sindho Dina Bandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Sri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Hari Priye वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. હરે કૃષ્ણ. મને તમારામાંથી કોઈનો અવાજ આવ્યો નહીં એટલે બધા અચ્છા ઓકે ફાઇન, નો પ્રોબ્લેમ. તો ગઈકાલે આપણે 10મો અધ્યાય શરૂઆત કરી હતી. જસ્ટ સ્ટાર્ટેડ, સો વી આર ગોઈંગ હેડ વિથ બેકલોગ.
અને we will continue to backlog, recover the backlog shortly. Okay. આપણે અહીંયા સુધી પહોંચ્યા હતા અને આ અદ્ભુત ઘટના વિશે આપણે ચર્ચા કરી હતી અને આ ઘટના કઈ છે ને એમાંથી આપણે શું મુખ્ય બોધપાઠ લીધો હતો એ મારો પ્રશ્ન છે શરૂઆતનો. કઈ ઘટના છે નંબર 1 અને આનો બોધપાઠ શું લીધો હતો નંબર 2. સો કોઈ હેન્ડ રેઝ નહીં કરે તો હું તો જેમના વિડીયો ઓન છે એમાંથી પૂછી લઈશ. સો યસ, 2 people have raised the hands. અમુક લોકોએ વિડીયો જ ઓફ કરી દીધો તો કે કોઈ પૂછે જ ના. બહુ જ હોશિયાર, રસ્તો બધેથી નીકળે. ઓકે, ચાલો. પહેલો ક્વેશ્ચન કે આ ઘટના કઈ છે એનો જવાબ આપો અદિતિ માતાજી કોટાથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દુર્યોધન ને અર્જુન ભાઈ ભગવાન આગળ જાય છે ને માગવા સૈન્ય અને ભગવાન ને ત્યારનું. ઓકે, વેરી નાઇસ, થેન્ક યુ. દિવ્યાંગ ગોસ્વામીજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શું બોધપાઠ લીધો લેવાનો હતો આમાંથી? પ્રભુજી, મેઇન બોધપાઠ એ જ છે કે ભલે ગમે એટલી સારી વસ્તુ આપણને લાગતી હોય સારી, પણ જેમાં હંમેશા ભગવાનનો સાથ મળે એ પહેલું વિચારવાનું. અને આમ એ છે કે કઈ રીતે આપણે આપણો ભાગદોડ ભગવાનના હાથમાં આપી દઈએ, ભગવાન આપણનો આગળ ચલાવે. એ સરસ. આપણે એના સિવાય એક બીજા બોધપાઠની પણ ચર્ચા કરી હતી. તમે જે કીધું છે એ પણ સરસ છે. જીવનની ભાગદોડ ભગવાનને આપીએ, ધેટ્સ ગુડ. યસ, નેક્સ્ટ ઇઝ મહેશ પ્રભુ કુવેતથી. બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દિવ્યાંગજી બોલ્યા તો બરાબર. અને એક ખાલી નાનકડું એડ કરું કે જયારે આપણે માંગવા ગયા હોય એમાં કૃષ્ણ ભગવાન જેવા હશે તો આપણામાં વિનમ્રતા હોવી જોઈએ. આપણે એની સામે ઉભા રહેવા જોઈએ, નહીં કે એની સામે બેસી જવી. એમ વિનમ્રતા હોવી જોઈએ જયારે માંગવા છીએ ત્યારે. એ સરસ, ધન્યવાદ. ભગવાનની સામે વિનમ્રતા હોવી જોઈએ. સરસ. અને એક વચ્ચે થોડુંક એડ કરી દો બેકલોગ નું પ્રભુજી. બોલો. આવા બેકલોગ પેલા એકેડેમિકમાં તો ગમતા નહોતા, પણ આવા બેકલોગ તો અમને પ્યારા લાગે છે. તો ભલે બેકલોગ આવતા વધતા જાય. બોલ, ધન્યવાદ. થોડુંક કહેવાય ને કે રિઝલ્ટ સારું ના આવે તો પેલા ઘરના વ્યક્તિ હોય ને, ભાઈ બહેન પ્રમાણે, વાંધો નહીં કે તું કવર કરી લેજે, એવું સરસ લાગે કે હા આપણો જ છે માણસ. એનું તો મનોબળ ઊંચું રહેવું જોઈએ ને. સરસ. હીર પટેલ માતાજી, શું હતું આપણે આમાંથી મેઇન ટેક અવે? હરે કૃષ્ણ પ્રભુજી. આપણે આ ઘટના પરથી એવું કહેવાય કે આપણે ભગવાન જોડે કઈ માંગીએ તો ભગવાનના દાસ સમજીને જવાનું છે. અને અર્જુન એવી રીતના એ દાસ સમજીને જાય છે કે મારા મિત્ર છે, મારા દાસ, એટલે હું એમનો દાસ છું એમ. અને જયારે દુર્યોધન છે એ અભિમાનથી એમના માથા આગળ બેસી જાય છે, જ્યારે અર્જુન એના ચરણોમાં, ભગવાનના ચરણોમાં બેસે છે. ધન્યવાદ માતાજી, સરસ. કે બાપુ શ્રી અમરસિંહજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારું કહેવું હતું એ જ મહેશ પ્રભુએ આપી દીધું, પરંતુ વિવેક અને વિનમ્રતા ખાસ જરૂરી છે. કોઈનું શરણ સ્વીકારવું હોય તો ખાસ જરૂરી છે વિવેક અને વિનમ્રતા. અને કંઈ પણ આપણે વસ્તુ મેળવી હોય તો એ બહુ મેઇન પોઈન્ટ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ. અમરીશ પટેલ પ્રભુ, તમે હેન્ડ રેસ કર્યો હતો, એડ કરો. આમ તો બધાએ કીધું જ છે એ પ્રમાણે કે અર્જુનની જે વિનમ્રતા ત્યાં છે એ પ્રમાણે આપણે શીખવું જોઈએ કે કોઈ પણ માંગવા જઈએ તો આપણે એક તો વિનમ્ર ભાવ હોવો જોઈએ. અને પ્લસ ભગવાન જોડે માંગવા ગયા છે અર્જુનજી, તો જીવનમાં ભગવાન મેન છે, બીજું બધું ગૌણ થઈ જાય છે. ત્યાં ભલે નિશસ્ત્ર હોય છતાંય એમણે ભગવાનને જ માંગ્યા હતા ત્યાં. એ સરસ, બહુ સરસ. યસ, તો મેઇન પોઈન્ટ છે જે પહેલા દિવ્યાંગ પ્રભુએ અને પછી અમરીશ પ્રભુએ પણ ટચ કર્યો છે. મહત્વનો પોઈન્ટ છે કે જ્યારે ચોઈસ આવે છે જીવનમાં ત્યારે આપણે શું સિલેક્ટ કરીએ છીએ, કૃષ્ણ એ ધ્યાન રાખે છે. રાઈટ.
અને એ ચોઈસ આપણને ડગલે ને પગલે દરેક પળે આ ચોઈસ મળે છે. હા, આપણા જીવનમાં સમજો કે આજે સવારથી ઉઠ્યા અને ક્લાસ પછી થોડા ટાઈમમાં આપણે ઊંઘી જઈએ, ત્યાં સુધીમાં કેટલી પળો મેં એવી સિલેક્ટ કરી કે જ્યારે મેં શ્રી કૃષ્ણને સિલેક્ટ કર્યા, રાઈટ, કે સવારના મંગલ આરતી કરવા માટે, જપ કરવા માટે, ભાગવતમ સાંભળવા માટે, ભગવદ્ ગીતાની ચર્ચા કરવા માટે, ભોગ લગાવવા માટે, આરતી કે કઈ બીજી કોઈ પૂજા કરવા માટે, રાઈટ. At what all instances I have chosen to serve Krishna. Krishna not that. અહીંયા આગળ શું કીધું છે? યત્તેહમ પ્રિયમાણાય. તું મારો બહુ જ પ્રિય છે એટલે કહું છું, હે ને? બહુ જ મહત્વનું અહીંયા આગળ સિલેક્શન કરેલું છે, એટલે ભગવાન એને પ્રિય કહે છે. જસ્ટ અવાજ નથી આવતો પ્રભુજી. હા, હમણાં આવશે. બંધ કર્યું છે પ્રભુજીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બીજા કોઈને કીર્તન કરવું હોય તો કરી શકે છે. માતાજી કન્ટિન્યુ રાખો, વાંધો નહીં. હરે કૃષ્ણ extremely sorry કૃષ્ણ for the હરે interruption. It was very much unavoidable. તો આપણે ભગવાનના પ્રિય થવું હોય તો આપણે ભગવાનને ચૂઝ કરવા પડશે. અને ભગવાનને જે અર્જુનના જીવનમાં પ્રસંગ આવ્યો છે ને, કે એમને સિલેક્ટ કરવાનો પ્રસંગ આવ્યો, તો એ પ્રસંગ આપણા જીવનમાં રોજ આવે છે. 24 કલાક અને 60 મિનિટ એવરી મોમેન્ટ આપણી પાસે ચોઈસ છે. દાખલા તરીકે તમે બધાએ ચોઈસ કરી કે ભગવાન વિશે જાણવું છે, ભગવદ્ ગીતા વિશે જાણવું છે. ભગવદ્ ગીતા એટલે ભગવાનના શબ્દો. ભગવાનના શબ્દો અલગ અલગ નથી, સેમ છે, રાઈટ? તો એમને એ જાણવા માટે તમે ચૂઝ કર્યું ને, તો ભગવાન એમના માટે શું શબ્દ વાપરે છે? મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધે. હજારોમાંથી કોઈ એકને આવી ઈચ્છા થાય છે. સો આપણે ભગવાનના પ્રિય ક્યારે બનીએ? જ્યારે આપણે બીજી બધી લાલચોની અગેન્સ્ટમાં ભગવાનને સિલેક્ટ કરીએ. દાખલા તરીકે ટીવી જોવાની ઈચ્છા હોય, મોબાઈલમાં સર્ફ કરવાની ઈચ્છા હોય, other than that, like પાનના ગલ્લે, ચાની લારીએ, સોસાયટીના નાકે ટોલ ટપ્પા કરવાની ઈચ્છા હોય, અથવા તો
ઘરમાં ને ઘરમાં બેસીને બીજી બધી જાત જાતની પત્તા રમવાની ઈચ્છા હોય, કે પેલી સિનિયર સિટીઝનની ક્લબ હોય, એમાં આખી દુનિયાનું મેનેજમેન્ટ ત્યાંથી જ ચાલતું હોય. જાણે કયા દેશમાં કોને બેસાડી દેવાનો છે ને કોને ઉઠાડી મૂકવાનો છે ને કોનું ચાલશે ને કોનું નહીં ચાલે ને તો એ આપણે ચોઈસ કરીએ છીએ. આપણને લાગે છે કે સામાન્ય એમાં શું છે, ટાઈમ પાસ કરીએ છીએ, પણ ઇટ્સ નોટ અ ટાઈમ પાસ. વી આર કોન્શિયસલી ચૂઝિંગ સમથિંગ અગેન્સ્ટ કૃષ્ણ. આપણે કૃષ્ણજીને એક સાઈડમાં મૂકીને બીજું કંઈક સિલેક્ટ કરી રહ્યા છીએ. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આ વાતને સમજીએ. અને એટલા માટે પ્રભુપાદે જે કેવી સરસ બધી ઓપોર્ચ્યુનિટીઝ આપી છે. આપણે દરેકને અલગ અલગ પ્રકારનું ભગવાનને સ્વભાવ આપ્યો છે. સ્વભાવ પ્રમાણે જાત જાતની સેવાઓ છે, રાઈટ. કોઈ બુક ડિસ્ટ્રીબ્યુશન કરી શકે, કોઈક જે છે મંદિર મહાજનમ કરી શકે, કોઈક વિગ્રહ સેવા કરી શકે, કોઈક પ્રીચિંગ કરી શકે, કોઈક ટ્રાન્સલેશન કરી શકે, કોઈ કો-હોસ્ટ બની શકે, કોઈ કો-એડમિન બની શકે. અને તન મન ધન જે કંઈ પણ જેટલું પણ આપ્યું હોય એમાંથી કંઈક ભગવાન માટે આપણે આપીએ તો કૃષ્ણ ડેફિનેટલી નોટ્સ ધેટ કે આને એના જીવનનો આટલો સમય મારા માટે આપ્યો અને એટલા માટે ભગવાન એને જ્ઞાન આપે. સો ધીસ ઇઝ નોટ નોર્મલ થિંગ, રાઈટ. કૃષ્ણ નોટ્સ એવરીથિંગ. નમે વિદુહુ સુરગણાઃ પ્રભવમ ન મહર્ષયઃ અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશઃ. ન એટલે નથી, મે એટલે મને, વિદુ એટલે જાણતા. મને નથી જાણતા. કોણ નથી જાણતા? સુરગણાઃ. સુરગણાનો સંધિ છૂટી પાડો તો સુરગણાની 1 2 3 4 5 બોલો અમરીશ. સુર પ્લસ ગણ એટલે અસુરોનો ગણ. સુરગણા, સુરગણ નહીં. કોઈનો મને અવાજ નથી આવતો. આઈ એમ સોરી. હરે કૃષ્ણ. બોલો બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. બોલો બોલો. પ્રભુજી દેવો ગણાય. દેવો. હા, સુર ગણ. સુર એટલે દેવો અને ગણા એટલે સમૂહ. બધા જ દેવો જે છે ભગવાન કે છે મને નથી જાણી શકતા. તો આપણી તો શું વિસાત હે, મનુષ્યોની શું વિસાત હે. પ્રભવમ ન મહર્ષય એટલે મહર્ષિઓ પણ નથી જાણતા, દેવો નથી જાણતા, મહર્ષિઓ. પ્રભવમ એટલે કે ઉત્પત્તિ અથવા તો પ્રાગટ્ય. કેમ નથી જાણતા? તો ભગવાન બહુ સરસ એનું રીઝન પણ આપે છે. અહમ આદિર હિ દેવાનામ. અહમ એટલે કે હું, આદિ એટલે એમની પહેલાનું, દેવાનામ દેવોની પહેલાનું છું, મહર્ષિઓની પહેલાનું છું. સર્વસઃ બધાની પહેલા ભગવાન હતા, રાઈટ. તમારા ઘરમાં કોઈ દાદા હોય, દાદી હોય, સમજો કે બહુ જ ઘરડા હોય, એમના 80s, 90s, મે બી સમટાઈમ્સ 100+ વાળા પણ, તો એમના વિશે સંપૂર્ણ તમને ના ખબર પડે. એ જેટલા ઇન્સ્ટોલમેન્ટમાં જેટલું કે એટલી જ ખબર પડે. દાખલા તરીકે કે ભાઈ અમારા વખતે તો પાવર જ નહોતો. અમે તો સાધના કે સૂર્યાસ્ત થાય ને પહેલા તો અમે વાળું કરી લઈએ અને પછી ફાનસનો દીવડો પ્રગટાવીએ. થોડીક વાર ઓટલે બેસીને અમે તો ઊંઘી જઈએ. આપણને એમ થાય આ તો કેવું જીવન હે. રાતના તમારે તો કે લાઇટ જ નહીં, કે અંધારામાં અથડાઈ નતા જતા કે પછી કે તમે ટીવી નહીં જોતા તો તમે જીવતા કેવી રીતે? લોકોને એવું લાગે ટીવી વગર જીવાય કેવી રીતે કે તો એ લોકો કે ભાઈ અમારે તો અમે ક્યાંક જવું હોય તો ચાલીને જતા કે તમે. બહુ દયનીય હાલત હતી. અરે દયનીય નથી, એ લોકો સ્ટ્રોંગ રહેતા હતા, ચાલીને જતા હતા. તો એનીવે, તો જે જૂના હોય ને, જે પહેલાના હોય, એ પોતાના વિશે જેટલું કે એટલી બીજાને ખબર હોય, પણ એમનું બાળપણ કે એમને જે અનુભવ્યું હોય એ બધું બીજાને ખબર હોય નહીં. તો એટલા માટે ભગવાન વિશે, ભગવાનની ઉત્પત્તિ વિશે કે ભગવાન વિશે પૂરેપૂરી ખબર કોઈને નથી. દેવોને નથી કે મહર્ષિઓને પણ નથી અને બીજા કોઈને નથી. કેમ? કારણ કે બધી જ વસ્તુ ભગવાન કે મારામાંથી પ્રગટી છે. અહમ આદિર્હિ દેવાનામ. આ વારે વારે આવશે, કારણ કે આ સત્ય જેટલું આપણે આત્મસાત કરીએ ને એટલી આપણી જેને કહેવાય કે એક પ્રગતિ થાય. વી મૂવ ફોરવર્ડ. તો અહીંયા આગળ બહુ સરસ રીતે કીધું છે કે કેમ બધા જાણતા નથી? કારણ કે હું એમની પહેલાનો છું. આપણે બ્રહ્માજીની પ્રાર્થનામાં પણ જોઈએ છે કે બ્રહ્માજી પહેલો જ શ્લોક શું બોલે છે? બ્રહ્મ સંહિતા પ્રથમ શ્લોક,
ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ આદિર ગોવિંદ સર્વ કારણ કારણ. બહુ સરસ. કીર્તિકુમાર પ્રભુ આવ્યા છે કે શું આજે? અવાજ એમનો જેવો હતો નહીં? શોભા માતાજીનો તો હતો જ એક તો, પણ યસ ભગવાન કે છે, ભગવાનને એમાં પણ બ્રહ્માજી કે છે આદિર અનાદિર, રાઈટ? બધાના આદિ ભગવાન છે. આ એક સત્ય ફંડામેન્ટલ ટ્રુથ છે. એને સમજવાથી બધા જ કોન્સેપ્ટ છે બધા ક્લિયર થઈ જાય. નહીં તો પેલો ડાર્વિનવાદ, બિગ બેંગ થિયોરી, સમજો ને 10, 15, 20 વર્ષે કોઈને કોઈ થિયોરી આવી જાય છે. વાદ, થિયોરી એટલે વાદ. વાદ એટલે શું? તો કે એની પાસે કોઈ બેકઅપ ના હોય, પણ એ સરસ મજાનું મેન્ટલ કોન્કોક્શન, તર્ક વિતર્ક લડાવી શકે કે જેથી બધા માની જાય. દાખલા તરીકે ડાર્વિન કે છે ને, પહેલા એક કોષી સજીવ હતો, એનું નામ અમીબા. પછી કે એના કટકા થયા, 2 કોષી સજીવ થયા. પછી એમાંથી અનેક કોષી સજીવો થયા. પછી ધીમે ધીમે કે પક્ષીઓ અને પ્રાણીઓમાં પણ ધીમે ધીમે વિકાસ થયો અને વાંદરા બન્યા, અને વાંદરામાંથી ધીમે ધીમે એની પૂંછડી ઘસાઈ ગઈ અને માણસો બન્યા. ને હે ભગવાન, જો વાંદરામાંથી માણસો બન્યા તો હજી વાંદરાઓ કેમ છે? કેટલાક લોકો વાંદરા કેમ રહી ગયા? કોઈ પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ જસ્ટ અ થિયોરી. અને પેલું એક અશ્મિ શાસ્ત્ર આવે છે કે અશ્મિ એટલે કે જે અવશેષો ના વધ્યા હોય કે ખડકોમાંથી કે એમાંથી ઇમ્પ્રિન્ટ મળે, તો એમાંથી ખબર પડે કે આટલા વર્ષ પહેલા કે ડાયનાસોર હતો અને આવા પ્રાણીઓ હતા. ને પણ અશ્મિઓની પણ સેલ્ફ લાઈફ હોય છે. આ દુનિયામાં જે કંઈ પણ વસ્તુ છે એની સેલ્ફ લાઈફ હોય. એટલે અમુક સમય પહેલાની આપણને અશ્મિ પણ ના મળે. ઇંગ્લિશમાં શું કહે છે અશ્મિને? ફોસિલ કેવું કઈ ફોસિલ. ઓકે, ફોસિલ સંભળાયું બહુ ક્લિયરલી, પણ યસ. તો એનું પણ સેલ્ફ લાઈફ, એટલે એ પહેલાનું ના હોય. અને બહુ જ સરસ રીતે પ્રભુપાદ સમજાવે છે કે ભગવાને સૃષ્ટિની રચના કરી, એક સાથે બધા જીવો અસ્તિત્વમાં આવ્યા છે. એવું નહીં કે 1 by 1 આનો વિકાસ થયો એટલે આને વિકાસ થયો, એટલે ના. પહેલેથી ફ્રોમ સ્ટાર્ટિંગ મનુષ્યો હતા જ. સૌથી પહેલા આપણે ભાગવતમાં સ્ટડી કરીએ તો ખબર પડે કે બ્રહ્માજીએ બધાને ઉત્પન્ન કર્યા, અને મનુ મહારાજ મનુષ્યોના પિતા હતા, આખી પૃથ્વીના રાજા, પ્રજાપતિઓને પછી મનુ. સો મનુએ પછી સંતતિ કરી. આપણે ઉત્તાનપાદ જોયા, ઉત્તાનપાદના પુત્ર જે છે ધ્રુવ મહારાજ, રાઈટ? વી સો ઓલ ધીસ થિંગ્સ. તો દેટ વોઝ અ સ્ટાર્ટ એનીવે. તો નેક્સ્ટ શ્લોકમાં ભગવાન બહુ સરસ, અગેન સેમ થિંગ, યો મામ જમનાદિમ ચ વેત્તિ લોક મહેશ્વરમ અસમ્મૂઢ સમર્તેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે. યો મામ અજમ અનાદિમ ચ વેત્તિ, આ રીતે જાણે છે, લોક મહેશ્વરમ, બધા જ જેટલા બી લોક છે, આપણે 14 ભુવનો જોયા હતા ગોલોકા ચાર્ટમાં, એ બધાના મહાન ઈશ્વર, મહાન કંટ્રોલર, મહાન નિયંતા, એવી રીતે જે જાણે છે, એ વ્યક્તિ કેવો હોય છે? પાપોથી મુક્ત, સર્વ પાપે પ્રમુચ્યતે, બધા પાપોથી મુક્ત થઈ જાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણને એમ થાય મોહ છૂટતો નથી, મારી શરીર ઉપરનો મોહ નથી છૂટતો, ધન ઉપરનો, અને મારી પ્રોપર્ટી ઉપરનો મોહ નથી છૂટતો. જાત જાતના મોહ હોય ને આપણને. અને જેમ જેમ વિકાસ થાય ને એમાં આપણને ખબર પડે એકચ્યુઅલી. ક્યારેક આપણે કોઈ ભક્ત પાસેથી સાંભળીએ, અરે મારામાં તો બહુ જ મોહ છે, મારામાં બહુ જ ક્રોધ છે, બહુ જ લોભ છે. આપણે એવું સાંભળીએ તો એમ થાય આ માણસમાં બહુ વધારે છે લોભ, ક્રોધ. જનરલી સામના બહારના વ્યક્તિને એવું થાય. પણ જે ખરેખર પ્રભુપાદની બુક વાંચી હોય, સમજી હોય ને, એ વ્યક્તિ સમજી શકે કે આને એટલીસ્ટ એટલું રિયલાઇઝેશન છે. નહીં તો આપણે આપણી અંદર ડોક્યું જ ના કરતા હોઈએ, આપણને ખબર જ ના પડે કે મારામાં શું છે. પણ ભગવાન એટલીસ્ટ એટલી મતિ આપે કે ભાઈ આ પ્રોબ્લેમ છે મારામાં. આપણો પ્રોબ્લેમ આપણને ખબર પડવી ને એ બહુ જ મોટી વાત છે. ઇટ ઇઝ નોટ અ સ્મોલ થિંગ. તો એ ખબર પડે અને પછી ધીરે ધીરે એમાંથી ઓછું થતું જાય તો આપણને ખબર પડે કે આપણે મોહ રહિત બની રહ્યા છીએ. પાપ કરતા હોઈએ પણ પાપ ઓછા થતા જાય, અથવા કોન્શિયસલી આપણે ઘટનાઓ એવોઇડ કરતા જઈએ તો ધીમે ધીમે આપણને રિયલાઇઝેશન થાય કે આપણી પ્રગતિ થઈ રહી છે, રાઈટ? તો કોણ વ્યક્તિ આવી પ્રગતિ કરી શકે? તો કે જે ભગવાનને આ રીતે જાણે. 3 ક્રાઇટેરિયા કીધા છે. કયા 3 ક્રાઇટેરિયા છે? અજમ એટલે શું?
જેનો જન્મ નથી તે અજન્મા. અજન્મા, વેરી ઇમ્પોર્ટન્ટ. અજન્મા. તો કોઈ કે તમે શું ભગવાનને અજન્મા કહો છો? તો અમે તો દર વર્ષે જન્માષ્ટમી મનાવીએ છીએ ભાઈ. પેલા આપણા રાજકોટ વાળા આપણા લલિત કુમાર પ્રભુ ને બધા હોય તો કે અમે તો અઠવાડિયા લગી મેળો મનાવીએ છીએ. તમે વાત કરો છો ભગવાન અજન્મા છે? ભગવાનનું પ્રાગટ્ય થાય છે. he doesn't born like a normal human being. તમે જુઓ છો અહીંયા આગળ જયારે દેવકીજીના ગર્ભમાં ભગવાન હોય છે ને, ત્યારે બધા જ મહર્ષિઓ, દેવી દેવતાઓ, દિવ્ય લોકના બધા જે મહાન આત્માઓ છે બધા જ દર્શન કરવા આવે છે. એટલું જબરજસ્ત જેને કહેવાય ને કે દિવ્યતા હોય છે દેવકીજીના સ્વરૂપમાં. બધા જ નારદજી તમને દેખાય છે, શિવજી છે, ઇન્દ્ર છે, દેવો છે, ગંધર્વો છે, બધા જ એવરીબડી કમ્સ ટુ પે ઓબિસન્સીસ. ખુદ કંસને પણ એવું લાગે છે કે મારી બેન જે છે ને એના પેટમાં સાક્ષાત નારાયણ લાગે છે. આટલો બધો એનો તેજ પ્રભાવ મેં ક્યારેય નથી જોયો. એટલું જબરજસ્ત. એટલે ભગવાન સામાન્ય રીતે નથી આવતા. રાઈટ, લેટ અસ નોટ કન્સિડર કે ભગવાન આપણી જેમ જ જન્મ થાય છે. ના. અને એ જાણવું ને એ બહુ મોટું જ્ઞાન છે. ઇનફેક્ટ આપણને ઘણા બધા મોહમાંથી મુક્ત કરાવે છે. આપણને અત્યંત જેને કહેવાય કે જન્મો જન્મના પાપોમાંથી મુક્ત કરાવે છે. જ્યારે આપણે એવું સાંભળીએ, એવું મનન કરીએ, એવું ચર્ચા કરીએ અને આપણા મનમાં ઠોસ રીતે બેસાડવાનો પ્રયત્ન કરીએ કે શ્રી કૃષ્ણ અજન્મા છે. કેમ વારે વારે આ આવશે ભગવદ્ ગીતામાં? કારણ કે આપણા બધાની આંખો છે ને, આપણી ઇન્દ્રિયો જે છે ને એને ઇનકમ્પ્લીટ કીધેલી છે. ઇનકમ્પ્લીટ એટલે શું? અપૂર્ણ. અપૂર્ણ એટલે શું? આપણે જે જોયું હોય અથવા આપણે જે અનુભવ્યું હોય આપણે એનો જ સ્વીકાર કરી શકીએ. આપણે એનાથી બિયોન્ડ કંઈક આવે ને તો આપણે સ્વીકાર જ ના કરી શકીએ. ના, એવું કંઈ હોય જ નહીં ને કે જેનો જન્મ ના થાય. ભાઈ કોઈ એવો જીવ થોડો હોય કે દરેક જણ બીજાને પૂછે તારા પપ્પા હતા કે? હતા ને. એમના પપ્પા કે? અરે શું વાત કરે છે, પપ્પા તો એમના પપ્પા. હા, એનું નામ પણ ખબર છે મને કે એના પપ્પા. 4-5 પેઢી સુધી નામ પણ આવડે. બરાબર. પછી પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કે એમ તમે આગળ જાઓ ને તો સૃષ્ટિના પ્રથમ જીવ કોણ? સૃષ્ટિના પ્રથમ જીવ કોણ છે? મનુ મહારાજ. બ્રહ્માજી. 14 લોકોના પ્રથમ જીવ કોણ? તો કે બ્રહ્માજી. સૌથી પહેલા આપણે નતું જોયું ગોલોકા ચાર્ટમાં ભગવાનના નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટે છે. તો બ્રહ્માજી એટલે બધા પછી એમ તમે જો પપ્પાના છેલ્લે બ્રહ્માજી સુધી પહોંચાય. અને બ્રહ્માજીના પિતાજી કોણ? વિષ્ણુ ભગવાન. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. વિષ્ણુ. હા, વિષ્ણુજીને અલ્ટિમેટલી શ્રી કૃષ્ણજી. રાઈટ. સો આપણે ગર્ભોદક વિષ્ણુ. બરાબર છે. અને ગર્ભોદક વિષ્ણુ, સાચી વાત છે. અને આપણે જોયું આ પ્રમાણે કે દરેકના પપ્પા મમ્મી હોય છે, પિતાજી હોય છે. રાઈટ. પણ ભગવાન એવા છે, ભગવાન પોતાને અજન્મા કહે છે. આપણે છે ને સામાન્ય રીતે વિચારીએ ને તો આ બધું અંદર ઉતરે જ નહીં. એવું કંઈ હોય જ ના શકે કે જેનો જન્મ ના થાય. તમે કહો છો શું જન્માષ્ટમીના દિવસે દેવકીજીને વાસુદેવને ત્યાં પધાર્યા કે નહોતા પધાર્યા કે? તો તમે એમને અજન્મા કેમ કહી શકો? હા, ભગવાન પ્રકટ થાય છે પણ ભગવાન અજન્મા છે. પ્રકટ થાય છે પણ અજન્મા છે. અને આ સ્વીકારીએ, વિચારીએ, મનન કરીએ, મનમાં ઠસાવીએ, એમ આપણો મોહ અને આપણા પાપો મુક્ત થાય છે. એવું ભગવાન અહીંયા કહે છે. બીજું અનાદિ. અનાદિ એટલે એમની પહેલાનું કોઈ જ નથી. અજન્મા છે એ તો સમજમાં આવ્યું. તો કોઈ કે ભલે અજન્મા હશે પણ એમનાથી મોટું તો કોઈક હશે, અથવા તો એમની પહેલા તો કંઈક હશે ને. ના, he was always there અને nobody was before him. અને ત્રીજું સર્વલોક મહેશ્વરમ. લોક મહેશ્વરમ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સર્વલોક મહેશ્વરમ કયા શ્લોકમાં આવ્યું હતું? કયા અધ્યાયમાં? 5.29. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. કેમ બંધ થઈ ગયા? ગાઓ ને. સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્યતિ. રાઈટ. સર્વલોક મહેશ્વરમ. ધીસ ઓલ્સો વી શુડ હેવ કોન્ફિડન્સ. આ પણ આત્મસાત થવું જોઈએ.
દાખલા તરીકે ત્રણ પ્રકારની ઈચ્છાઓ હોય છે દરેક જીવને. આપણે પહેલા વાત થઈ છે આ બેચમાં કે નથી થઈ? હેવ વી ડિસ્કસ્ડ હિયર? 3 પ્રકારની ઈચ્છાઓ નહીં? ઓકે, કઈ હોય છે દિગ્નેશ પ્રભુ? એક માલિક બનવાની, યસ, ભોગવવાની, અને પ્રોપ્રાઇટર, નિયંતા અને નિયંતા. યસ, કંટ્રોલર. હા, નિયમન કરવાની, કંટ્રોલ કરવાની. આ બધી જ ઈચ્છાઓને તમે ક્લાસિફાય કરવા માંગો તો આ 3માં થઈ જાય. બહુ સરસ દિગ્નેશ પ્રભુ. સો 3 પ્રકારની ઈચ્છાઓ હોય છે: માલિકીપણાની ઈચ્છા, ભોગવવાની ઈચ્છા અને નિયંત્રણ કરવાની ઈચ્છા. જનરલી આ 3ના કારણે જીવ જે છે ભૌતિક જગતમાં આવે છે. તો બધા જ જગતો, અને ઈશ્વર એટલે શું? ઈશ્વર એટલે કંટ્રોલર, અને મહેશ્વર એટલે શું? મહાન કંટ્રોલર, મહાન નિયમન કરનાર. અને કોના? તો કે લોક મહેશ્વરમ, સર્વલોક, 14 લોક છે ભૌતિક જગતના એ, અને જેટલા પણ બ્રહ્માંડો છે બધા બ્રહ્માંડોના 14 લોક અને આધ્યાત્મિક જગત બધાના જે કંટ્રોલ કરનાર, નિયમન કરનાર છે એવા ભગવાન છે. એવું જયારે આપણે મનમાં સમજીએ, આપણું જેને કહેવાય કન્વિન્સ થઈ જઈએ, ત્યારે આપણને આ પ્રસાદ મળે છે. પાપ ઓછા થવા અને મોહ રહિત થવું. રાઈટ? વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ કે કૃષ્ણ ઇઝ ઇન કંટ્રોલ. પ્રભુપાદ કહે છે જ્યારે વ્યક્તિની એ આસ્થા નથી હોતી ને ત્યારે એ મોટે ભાગે હતાશ, નિરાશ થાય છે. આટલા બધા ડિપ્રેશનમાં કેમ જાય છે લોકો? આટલું બધું જેને કહેવાય કે નર્વસ બ્રેકડાઉન્સ કેમ થાય છે? આટલું બધું મૂડ નું સ્વિંગિંગ, ઓન ઓફ, એ બધું કેમ થાય છે? વાય? બીકોઝ આપણે ભગવદ્ ગીતાનો પનારો લેતા જ નથી. ભગવદ્ ગીતાનો પનારો લઈએ ને જ્યારે આપણને એમ જેમ જેમ કન્વિન્સ થવા મળે કે બધા લોકના મહેશ્વર અથવા તો મહેશ્વર અથવા તો ઈશ્વર, તમે જે કહો એ કંટ્રોલર જે છે, નિયંતા છે, શ્રી કૃષ્ણ છે. અને શ્રી કૃષ્ણ હંમેશા કંટ્રોલમાં છે. ઇરરિસ્પેક્ટિવ ઓફ વોટ એવર હેપન્સ ઇન અવર લાઈફ, if we are convinced that Krishna is in control, then we will always remain hopeful, enthusiastic and serviceful. પ્રભુપાદના શબ્દો છે. જો આપણે જીવનમાં ચાહે ગમે તેવી પરિસ્થિતિ હોય, જો આપણે એવું દ્રઢપણે માનતા રહીએ કે જે કંઈ પણ થઈ રહ્યું છે એ કૃષ્ણ એના કંટ્રોલ કરી રહ્યા છે, બધું જ કૃષ્ણના કંટ્રોલમાં છે, તો હંમેશા આપણે આશાવાદી રહીશું, ઉત્સાહી રહીશું, અને આપણે આપણી જે સેવા છે, જે આપણે કરવાનું છે, એ આપણે સારી રીતે અને ચોક્કસ કરી શકીશું. રાઈટ? ગમે તેવી પરિસ્થિતિ થાય એવું ક્યારેય નહીં માનવું. આપણે એમ જ સમજવું કૃષ્ણ કંટ્રોલમાં છે, અને ધીસ થિંગ્સ આર હેપનિંગ બીકોઝ કૃષ્ણ વોન્ટ્સ મી ટુ લર્ન સમથિંગ આઉટ ઓફ ઇટ, અથવા કૃષ્ણ મને વધારે એમની નજીક લઈ રહ્યા છે. ઇરરિસ્પેક્ટિવ ઓફ ગમે તે સેટબેક આવે, આર્થિક રીતે સંકળામણ આવે, અથવા તો જેને કહેવાય કે ખોટ જાય, કાં તો સંબંધોમાં ક્યારેક એવું થાય કે જે વ્યક્તિ સાથે તમને ઘણો વિશ્વાસ હોય, પ્રેમ હોય, એ વ્યક્તિ જો સમજો કે તમારીથી દૂર જાય અથવા તો તમને એક્સપેક્ટ ના હોય એવું બિહેવિયર કરે, કોઈક પરિસ્થિતિ એવી સર્જાય કે જે તમને એવું લાગે કે ના આવું તો થવું જ ના જોઈએ. રાઈટ? બટ સ્ટીલ if we believe that Krishna is in control, then મોહ રહિત બનીશું અને આપણા પાપ દરેક તેના બેકગ્રાઉન્ડમાં અવાજ હોય બંધ કરી દેશો તો તમે જોઈ શકો છો. બધાએ જ પ્રાર્થનાઓ કરેલી છે ભગવાનની. હનુમાનજી છે, ગણેશજી છે, દુર્ગાજી છે, સરસ્વતીજી છે, શિવજી છે, બ્રહ્માજી છે, નારદજી છે, so many others, કાર્તિકેયજી છે. So okay, we'll go forward. Sorry. एतां विभूतिं योगं च मम यो वेत्ति तत्त्वतः सो अविकल्पेन योगेन युज्यते नात्र संशयः. વિભૂતિમ યોગમ, જે મારા ઐશ્વર્ય અને યોગને વિશે યો વેત્તિ તત્વત, એટલે કે ડિટેલમાં જાણે છે અને દ્રઢ વિશ્વાસ જણાવે છે. સો અવિકલ્પેન યોગેન, એટલે કે મારી અનન્ય ભક્તિમાં યુજ્યતે નાત્ર સંશય,
સંલગ્ન થાય છે, આના વિશે કોઈ શંકા નથી. જુઓ, જે વ્યક્તિને તમે પ્રેમ કરતા હો એના વિશે તમે બધું જ જાણવા ઈચ્છો છો. એનું ઓપોઝિટ લઈએ તો જેના વિશે તમે બધું જ જાણો છો અથવા ઘણું બધું જાણો છો, ચોક્કસ તમને એના પ્રત્યે કંઈક ને કંઈક પ્રકારની ભાવના તો થાય જ છે. તો ભગવાન સાથેનો આપણો જે સંબંધ છે એને પુનર્જીવિત કરવા માટે બહુ જ મહત્વનું છે કે આપણે એમના વિશે જાણીએ. વી નો અબાઉટ હિમ. તો પછી શું થશે કે આપણે જે છીએ એમની અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ શકીશું. આપણે ભગવદ્ ગીતા કેમ જાણીએ છીએ? પ્રભુપાદે કેમ કીધું? પ્રભુપાદે કીધું કે હવે દાખલા તરીકે પ્રભુપાદે 108 મંદિર એમના જીવતા જીવ બનાવી દીધા હતા. 70 વર્ષે તો અમેરિકા ગયા. અને લગભગ 6-7 વર્ષમાં તો મુવમેન્ટ બહુ જ વેલ એસ્ટાબ્લિશ થઈ ગઈ હતી. ભારતમાં ખાલી 3 જ હતા 108 માંથી. વિશ્વના દરેક દેશોમાં એમ કહી શકાય કે there was a temple of Krsna. તો ઘણા બધા ભક્તોએ પૂછ્યું કે પ્રભુપાદ હવે ટેમ્પલ બની ગયા, આપણે ટેમ્પલ જ એમાં જ ફોકસ કરીએ કે આપણે આ બુક ડિસ્ટ્રીબ્યુશન ને બધું તમે પ્રભુપાદ દર વખતે એવું કે કોઈ એમ કે ને કે આ મહિનામાં 2000 બુક ડિસ્ટ્રીબ્યુટ કરી. પ્રભુપાદ કે વેરી ગુડ, નેક્સ્ટ મંથ યોર ટાર્ગેટ ઇઝ 4000 બુક ડિસ્ટ્રીબ્યુટ કરો. એટલે બધા કે પ્રભુપાદ આ બીજી બધી વાતો છે ને એ બધી જરા ફોકસ ના કરીએ. હવે આપણે ભગવાન મળ્યા છે તો ભગવાનની જ સેવા કરીએ ને, કે મંદિરમાં તો ભગવાન સાક્ષાત છે એમની સેવા કરીએ. પ્રભુપાદ કે નો, યુ વિલ નોટ બી એબલ ટુ ડુ. તમે એ કરી જ નહીં શકો. બધા સરપ્રાઈઝ થઈ ગયા. અરે અમે નહીં કરી શકીએ કે? કેમ નહીં કરી શકીએ કે? પ્રભુપાદ કે છે બહુ જ મહત્વની વાત છે, એ આપણી આજની પેઢીને પણ લાગુ પડે છે. તમને એવું થાય ને કે યંગ જનરેશન છે એ શું કામ આપણું જે આટલું આધ્યાત્મિક વારસો છે એને કેમ એમને એમાં રૂચતું નથી અથવા તો એ અમને સ્વીકારતા કેમ નથી? એનું કારણ આ છે જે પ્રભુપાદે અહીંયા જવાબ આપ્યો એમના શિષ્યોને. એ કહે છે, ઇફ યુ વિલ નોટ સ્ટડી ધ ફિલોસોફી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ, માયા વિલ મેસ્મેરાઇઝ યુ. મેસ્મેરાઇઝ એટલે શું શું કહેવાય એને ગુજરાતી? મેસ્મેરાઇઝ નું મંત્રમુગ્ધ. હા, મંત્રમુગ્ધ. અચ્છા, માયાજાળ પ્રભુજી. માયાજાળ. હા, ઘણી વાર આ શબ્દ પેલા હવે તો નથી આવતા. પેલા જાદુગર આવતા હતા શો, ખબર છે? કેલાલ ને બધા જાત જાતના જાદુગર આવતા, ત્યારે એવું કહે તો મેસ્મેરાઇઝ કરી દે છે આખી. હા, વશીકરણ. હિપ્નોટાઇઝ અથવા વશીકરણ. યસ. તો પ્રભુપાદ કહે છે માયા તમને હિપ્નોટાઇઝ કરી નાખશે, કે વશીકરણ કરી નાખશે. યુ મસ્ટ નો ધ ફિલોસોફી ફર્સ્ટ. આપણે આપણા બાળકોને ફિલોસોફી નથી સમજાવતા, એટલે એમને સૂગ હોય છે. આ શું ધાર્મિક વેળા કરો છો કે તમે? એમને ખબર ના હોય કે ભગવાને કીધું છે કે ભાઈ પત્રમ પુષ્પમ ફલમ તો એમ. આ તમે શું યાર જલ્દી ભૂખ લાગી છે, ખાવાનું આપો ને, ટીન કરીને પાછા તમે ત્યાં ઉભા રહીને શ્લોક બોલો છો. હી ડઝન્ટ નો કે કમ્પ્લીટ ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે ફૂડનું, રાઈટ? કમ્પ્લીટ સ્પિરિચ્યુઅલાઇઝેશન થઈ રહ્યું છે એની. એટલે ભગવદ્ ગીતા સ્ટડી કરો. પ્રભુપાદે કીધું યુ મસ્ટ સ્ટડી ઇટ એઝ ઇફ લાઈક યુ આર ડુઈંગ એકેડેમિક સ્ટડી. પ્રભુપાદ MIT ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેસેચ્યુસેટ્સ, રાઈટ, ત્યાં આગળ એમને ઇન્વાઇટ કર્યા હતા. પ્રભુપાદ વોઝ અ સેલિબ્રિટી, વર્લ્ડ વાઇડ સેલિબ્રિટી. તો એ જ્યાં જાય ને ત્યાં મુખ્ય સંસ્થાઓને બધા એમને ઇન્વાઇટ કરે, પ્રેસિડેન્ટ્સ ને બધા. તો મેસેચ્યુસેટ્સ યુનિવર્સિટીમાં ગયા, એમને બતાવ્યું આ અમારું બિલ્ડિંગ છે, આ અમારી લેબોરેટરી છે, અહીંયા અમે આમ કરીએ છીએ, અહીંયા રિસર્ચ કરીએ છીએ, ને બધું જાતનું બધું બતાવી દીધું. પછી પ્રભુપાદને કહે કે પ્રભુપાદ, કેન યુ સજેસ્ટ સમથિંગ? એઝ સચ વી આર પરફેક્ટ બટ વી વોન્ટ સમ સજેશન. પ્રભુપાદ કે there is a big problem in your university. બિગ પ્રોબ્લેમ કે ઇન અવર યુનિવર્સિટી? કે અમારી યુનિવર્સિટીમાં શું પ્રોબ્લેમ છે? there is a lack of one department. એક ડિપાર્ટમેન્ટ ઓછું છે. કે શેનું ડિપાર્ટમેન્ટ ઓછું છે? તો કે યુ શુડ હેવ અ ડિપાર્ટમેન્ટ ઓન સાયન્સ ઓફ સોલ. આત્માના વિજ્ઞાન વિશે તમારે ડિપાર્ટમેન્ટ હોવું જોઈએ, રાઈટ? એટલે આ બધી જો આપણે ભગવદ્ ગીતા સ્ટડી નહીં કરીએ, આપણે ભાગવતમ નહીં સાંભળીએ, તો આપણને કન્સેપ્ટ નહીં ખબર પડે. કન્સેપ્ટ લેવલની ક્લેરિટી ના હોય તો આપણે બીજું જે કંઈ પણ કરીએ એ યાંત્રિક બની જશે, મિકેનિકલ બની જશે. પ્રભુપાદે કીધું ને કે હું તમને આ બધા ટેમ્પલ આપી દઉં છું, જો તમે ભગવદ્ ગીતા ભાગવતમ તમે છોડી દેશો, ચૈતન્ય ચરિતામૃત તમે છોડી દેશો, you will become just like any other temple in the world, and in a very short time you will not have fund also to continue the temple.
કેટલા બધા એકચ્યુઅલી પ્રભુપાદના એક ગુરુભાઈ હતા, તો એ કે ભારતમાં આટલા બધા મંદિરો છે કે તમે કોઈ મંદિર દત્તક કેમ નહીં લઈ લેતા, કે તમારી પાસે આટલા બધા ધન આવે છે કે કૃષ્ણની કૃપાથી. તો પ્રભુપાદ કે ઓકે, આટલા બધા બાળકો જેને કહેવાય કે અનાથ છે, તમે કેમ પોતાનું બાળક ઉત્પન્ન કરો છો, કે તમે લઈ લો ને એક બાળક દત્તક. મારે મારા કૃષ્ણ હોવા જોઈએ ને, કે મારે જે સ્ટાન્ડર્ડ થી એમની પૂજા કરવી છે, આરાધના કરવી છે, મારે એ સ્ટાન્ડર્ડ થી કરી શકાય ને. અને એ સ્ટાન્ડર્ડ ક્યારે ખબર પડે? ભગવદ્ ગીતા, ભાગવતમ, આ બધું જે આપણે અધ્યયન કરીએ, આપણા બાળકોને પ્રેરણા આપીએ આપણે સમજવાની, આપણે પોતે એમાં રસ લઈએ, આપણું જોઈને એમને ઈચ્છા થાય ત્યારે, એટલે ભગવાનની વિભૂતિ ખબર પડે તો ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા થાય. તો આપણને એમ થાય કે ના, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, તો આપણને એમ થાય કે ભગવાનને ભોગ લગાવીએ, તો આપણને એમ થાય કે ભગવદ્ ગીતા સાંભળવી છે, વાંચવી છે, સમજવી છે, શ્લોક પાકા કરવા છે, વોટ્સએવર, કે જેમને આવડતું હોય એવા ભક્તો જોડે મારે એસોસિએટ થવું છે. ક્યારે થાય? જ્યારે ભગવાનની વિભૂતિ સાંભળીએ તો. એના સિવાય નહીં થાય. એટલે પ્રભુપાદે કીધું છે શ્રવણમ સૌથી પહેલું, રાઈટ? તો ભગવાનના ઐશ્વર્યો વિશે સાંભળવું, બોલવું, મનન કરવું એ બહુ મહત્વનું છે. બહુ સરસ ઘટના છે. ભગવાન શ્રી બલરામજી સાથે મથુરા નગરીમાં પ્રવેશી રહ્યા છે, અને એમની વિભૂતિ કેવી છે, જે નજીક છે એમને પણ ભગવાન એટલા જ સરસ દેખાય છે, સુંદર દેખાય છે. અને દૂર તમે જુઓ આ મહાલયો છે, એમાં અગાસીઓ ઉપર પણ લોકો ચડેલા છે. ત્યાંથી ભગવાનને જોઈ રહ્યા છે. અને આપણે અહીંયા આગળ ક્રિકેટની મેચ જોવા જાઓ તો દૂરબીન લઈને જોયા કરો તો આમ ખબર ના પડે કે બોલ ક્યારે નંખાઈ ગયો અને ક્યારે બોલ થઈ ગયો અથવા 6 વાગી ગઈ, રાઈટ? પરંતુ ભગવાનની વિભૂતિ એવી છે કે દૂરથી જોવા વાળાને પણ ભગવાન એટલા જ અદભુત દેખાય છે જેટલા નજીક વાળાને, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ચતુશ્લોકી ગીતા કે છે હવે 8, 9, 10 અને 11 4 શ્લોકોમાં ચતુશ્લોકી ગીતા આવે છે. આખા ગીતાનો સાર જે છે 108 શ્લોકો છે, મુખ્ય શ્લોકો 700 માંથી. એની એક એપ પણ છે, એન્ડ્રોઈડની એપ છે, iOS ની એપ નથી. તો એમાં તમે 108 ગીતા શ્લોકા કરશો ને તો સરસ એપ છે, એમાં બધા જ શ્લોક આવેલા છે અને ગાયેલા હોય, એની બાજુ પછી એનો ભાવાર્થ આવે. એકનો એક શ્લોક તમારે સમજો યાદ કરવો હોય તો ગાડીમાં તમે ટ્રાવેલ કરતા હો તો બાજુમાં મૂકી દીધો હોય તો સમજો 50 વાર સંભળાય, તમે પહોંચ્યા ત્યાં સુધી તો યાદ રહી જાય એના અનુવાદ સાથે. એનીવે, તો 108 પ્રભુજી લિંક શેર કરજો ને. હા, ચોક્કસ. અંબરીશ પ્રભુ હરિબોલ. We will share the link immediately, if not immediately, at least by the end of the day. તો પ્રભુજી iOS માટે પોસિબલ નથી? iOS ની મને તો મળી નથી હજી સુધી. I search many times, પણ એન્ડ્રોઈડ માં છે. વેરી નાઇસ. અને એ 108 પણ કોઈ કે બહુ વધારે છે. તો પછી આ 4 શ્લોક ખાલી 10મા અધ્યાયનો 8, 9, 10, 11 આ 4 શ્લોકમાં આખી ગીતાનો નિચોડ છે. આને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. સો લેટ અસ હિયર એન્ડ અન્ડરસ્ટેન્ડ. અહમ સર્વસ્ય પ્રભવો મત્તઃ સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતાઃ. અહમ સર્વસ્ય પ્રભવો. જે કંઈ પણ આપણને દેખાઈ રહ્યું છે, અનુભવાઈ રહ્યું છે, એ બધાનું કારણ પ્રાકટ્ય જે છે ભગવાનમાંથી જ થાય છે. કૃષ્ણજી પોતે કહે છે કોઈ પણ વસ્તુ એવું નથી કે જે અલગ રીતે પ્રગટી હોય. ઇટ ઓનલી એમિનેટ્સ ફ્રોમ કૃષ્ણ. મત્ત સર્વમ પ્રવર્તતે. પ્રવર્તતે એટલે જે ટકી રહ્યું છે એ પણ ભગવાનના કારણે ટકી રહ્યું છે. પ્રવર્તતે એટલે કે મેન્ટેન થવું. પ્રભવો એટલે કે ક્રિએટ થવું, જનરેટ થવું, ઉત્પન્ન થવું. ઉત્પન્ન પણ ભગવાનમાંથી થયું છે અને ટકી રહ્યું છે તો પણ ભગવાનના કારણે જ ટકી રહ્યું છે. દાખલા તરીકે સૂર્યનું તેજ, અથવા તો ગ્રહો પોતપોતાની જગ્યાએ, અથવા તો આપણે બધા, આપણું શરીર પણ ટકી રહ્યું છે. કૃષ્ણની ઈચ્છા છે ત્યાં સુધી આ શરીર ટકી રહેશે. ધ મોમેન્ટ એમની ઈચ્છા હોય પૂરું એટલે આઉટ. દાખલા તરીકે મોટા મોટા અસુરો વિશે પ્રભુપાદ કહે છે કે ભગવાન ધારે તો ત્યાં બેઠા બેઠા જે આમ ખાલી મટકું મારે તો ગમે તેવો અસુર હોય એને હાર્ટ એટેક આવી જાય. રાવણ, હિરણ્યકશિપુ, કંસ, એને મારવા માટે ભગવાને જન્મ લેવાની જરૂર નથી. પણ એ બધી લીલાઓ કેમ કરે છે? અહીંયા આગળ આવે, આ બધા અસુરોને મારે, અને એ એમને જે લીલા કરી આપણે ફરી ફરીને સાંભળીએ, વાંચીએ, ચર્ચા કરીએ
તો આપણું પણ આધ્યાત્મિક ઉદ્ધીકરણ થાય અને આપણે પણ ભગવત ધામ જઈ શકીએ. ભગવદ્ ગીતાના એમના શબ્દો વિશે ચર્ચા કરીને વી કેન ગો બેક ટુ કૃષ્ણ. એટલે બધું જ જે છે ભગવાનમાંથી પ્રગટે છે અને ભગવાનના કારણે જ ટકી રહે છે. ભગવાનની ઈચ્છા હોય ત્યાં સુધી જ ટકી રહે છે. અને આવી રીતે જે માને છે ઇતિ મત્વા, આવી રીતે માનીને ભજન તે મામ, ભગવાન કહે છે મારી ભક્તિ કરે છે, આવું માનીને ભક્તિ કરે છે. એવી રીતે નહીં કે ઠીક છે ભક્તિ હું એમ જ કરું છું. ના, મને ખબર છે દરેક વસ્તુની ઉત્પત્તિ ભગવાન કરે છે, દરેક વસ્તુનું પાલન ભગવાન કરે છે. કીડીને કણ, ખાલી જગ્યા પૂરો, અને હાથીને મણ, એની વ્યવસ્થા કરી જ દે છે. એ લોકો તો કશું ભેગું નથી કરતા, પક્ષીઓ પણ ભેગું નથી કરતા, પણ એમને રોજે રોજનું મળે. કોઈ દિવસ પ્રભુપાદ કહે છે એવું સાંભળ્યું કે કીડીઓમાં ભૂખમરો થઈ ગયો, પક્ષીઓમાં ભૂખમરો થઈ ગયો, એમને મરી ગયા? ના, એમના માટે આપી રહે છે. તો આવી રીતે આપણે જાણીને જયારે ભગવાનની ભક્તિ કરીએ છીએ ત્યારે ભગવાન કહે છે કે આ લોકો જે છે એ સાચા બુદ્ધિમાન છે. બુધા ભાવ સમાન્વિતા. એ લોકો મને ભજી શકે છે. ભગવાનને ભજી શકવું ને મોટામાં મોટા બ્લેસિંગ્સ છે. જો એક માળા પણ બેસીને કરી શકતા નહીં તો કરોડો લોકો, એમને ખબર છે કે હરે કૃષ્ણ મહામંત્ર બહુ પાવરફુલ છે. તમે બેસીને આમ તમે જે કહો છો ને આમ 7-8 મિનિટ સુધી આ હરે કૃષ્ણ બહુ જ અઘરું પડે છે. કાંટા વાગતા હોય એવું લાગે ને. રાઈટ, વેરી ડિફિકલ્ટ. તો બીકોઝ ઇટ્સ નોટ નોર્મલ. બહુ જ આશીર્વાદ હોય તો શક્ય છે. મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. અદ્ભુત શ્લોક છે આ. શું કે છે? મદ ચિતા, એમનું ચિત્ત મારામાં હોય છે, એમનું મન એમના ચિત્તમાં, એટલે કે વિચારો મારામાં હોય છે. અરે ભગવાનના વિચારો કેવી રીતે કરવા? સિમ્પલ છે, સિમ્પલ છે. પ્રભુપાદે કેમ આ બધું આ સિસ્ટમેટિક સ્ટડી બનાવ્યું? આપણે પણ કેમ અહીંયા આગળ મેંગ્લોરમાંથી ચાલે છે લેવલ 1, લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5, ભક્તિ શાસ્ત્રી, ભક્તિ વૈભવ, આગળ જઈને ભક્તિ વેદાંત, આ બધા સ્ટેપ્સ કેમ રાખ્યા? પ્રભુપાદ કેમ કે છે આ બધું સ્ટડી કરો? કોઈ કે ના ભાઈ ભક્તિ એટલે શું? લાગણી છે કે? એટલે તો ઘણા લોકો લાગણી વેડા કે તમે બધા બહુ લાગણી વેડા કરો છો. ના, ઇટ ઇઝ નોટ ઓનલી ફિલિંગ્સ. પ્રભુપાદ કહે છે આપણે એના વિશે સાંભળીશું, વાંચીશું, પ્રશ્નો જવાબ કરીશું. તમને કેમ ક્વિઝ આપવામાં આવી છે? સીધું તમે 18 દિવસ ખાલી એટેન્ડ કરો તો ના આપી દે તમને સર્ટિફિકેટ? ખાલી રજીસ્ટર કરાવો ને સર્ટિફિકેટ આપી દે? કેમ ક્વિઝ આપી છે? જ્યારે તમે પ્રશ્ન જવાબ કરશો ત્યારે આપણા મનમાં વિચાર એમના આવશે. અને કલિયુગમાં તો અધરવાઇઝ વિચાર લાવવા ને બહુ અઘરા છે. બોમ્બાર્ડિંગ થતું હોય છે. જ્યાં આગળ પણ જાઓ ત્યાં આગળ તમે જુઓ તો તમારી ઉપર ચઢાઈ થતી હોય ને તમને ખબર ના હોય, ઇગ્નોરન્ટલી તમારા ઉપર ચઢાઈ થતી હોય છે. કે ટીવી ચાલુ કરે તો એડવર્ટાઇઝ આવે જાત જાતની, ફલાણો સાબુ લઈ લો, ફલાણો હોર્લિક્સ લઈ લો, વોટ એવર એક્સવાય છે. બહાર જાઓ તો પેલા બોર્ડ માર્યા હોય, આ લઈ લો તો ત્વચા સારી થઈ જશે, આમ કરો તો બધું જ વેચવા જ નીકળે છે. એટલે બોમ્બાર્ડિંગ જ થતું હોય. તો એના જ વિચારો આવે આપણને. પણ જયારે આપણે તમે ક્વિઝ ભરશો લેવલ 1ની, ભલે ને 4 ઓપ્શન હોય પણ આમ તમે 2 વખત તો એમ વિચારો કે ના કદાચ આ ઓપ્શન બરાબર નથી, બીજો ઓપ્શન કરીએ, પછી ત્રીજો ઓપ્શન કરીએ, આ સાચો લાગે છે. તો આ રીતે એમના વિચાર આવે આપણને. પછી બીજી વાત, મદગત પ્રાણા. પ્રાણા મદગત એટલે જીવન પૂરેપૂરું ભગવાનની સેવામાં સમર્પિત. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ, રાઈટ, આઈઆઈટી કાનપુરના એલમની છે, ઇન્ફોસિસમાં જોબ કરતા હતા. ધાર્યું હોત તો અત્યાર સુધી કદાચ મે બી બહાર બી જઈ શક્યા હોત, અથવા અહીંયા પણ કરોડો રૂપિયા કમાઈ શક્યા હોત, રાઈટ. નો, he decided મદગત પ્રાણા. આ જીવન તો કે પ્રભુપાદે કીધું છે, પ્રભુપાદે એક વાત કીધી છે, આટલા બધા જીવન તમે કંઈક ને કંઈક જાત જાતની ઈચ્છાઓ માટે કાઢી નાખ્યા કે તમને ખબર નથી પણ તમે અગણિત જીવન પાર કરીને 84 લાખ યોની પાર કરીને મનુષ્યમાં આવ્યા છો. કે એક લાઈફ કૃષ્ણને નહીં આપો? કે પ્રભુપાદનું એવું સરસ લેક્ચર છે. મોટા પ્રભુ પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કે એમનું લેક્ચર સાંભળ્યું એટલે કે મને આમ એકદમ એમ થયું, કેન આઈ ડિવોટ 1 લાઈફ ટુ કૃષ્ણ? તો એવી રીતે એવા લોકો જે છે પોતાનું સંપૂર્ણ જીવન ભગવાનમાં સમર્પિત કરે છે. ઈઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, મારા ગુરુ મહારાજ, રાઈટ. અમેરિકામાં એમનો ખાનદાનનો એટલો બધો પડછમ છે, કેટલા બધા બિઝનેસીસ ને સો મેની થિંગ્સ, પણ હી ડિસાઇડેડ નો, આઈ વિલ ગો ટુ કૃષ્ણ. એ ઇવન પ્રભુપાદ સાથે જોઈન થયા ને એમના પિતાએ ધમકી આપી દીધી. શું ધમકી આપી હતી? હું તને
અમેરિકાની આર્મીમાં મોકલી દઈશ. આર્મીમાં વિયેતનામ યુદ્ધમાં વિયેતનામના યુદ્ધમાં વેરી નાઇસ. વિયેતનામનું યુદ્ધમાં એટલા બધા અમેરિકન જવાનો મૃત્યુ પામ્યા હતા કે આખી ગવર્મેન્ટ પલટી નાખવી પડી. હા, એટલું બધું જબરદસ્ત ચળવળ થઈ ગઈ એની. તો કે હું તને અમેરિકાના યુદ્ધમાં મોકલી દઈશ, વિયેતનામના યુદ્ધમાં. ત્યાં સુધીની ધમકી. તો પ્રભુપાદ કહે છે કે તું અમેરિકન સોલ્જર બને છે એના કરતા કૃષ્ણનો સોલ્જર બન. અને આવી ગયા એમની સાથે. તો બધું જ જીવન એમની સેવામાં સમર્પિત હોય. જેઓ શું કરતા હોય, આખો દિવસનું કામ શું છે? બોધયંત પરસ્પરમ. પરસ્પરમ એટલે એકબીજાને શું કરે? બોધ આપે. બોધ આપવું એટલે કંઈક ને કંઈક કહેવું. અને કહેવું, બોધ, સાચામાં સાચો બોધ શું છે? કૃષ્ણ વિશે વાત કરવી. રાઈટ. તો એ એકબીજા સાથે શેની વાતો કરે? તો કે કૃષ્ણ વિશે. દાખલા તરીકે આપણું ભક્તિ વૃક્ષા છે. તમે બધા મોટા ભાગના ભક્તિ વૃક્ષાના પાર્ટિસિપન્ટ છો. ભક્તિ વૃક્ષામાં તમે બધા ભેગા થાઓ, એમને તમે મળો. દાખલા તરીકે તમારા ઘરનો કુટુંબનો મેળાવડો હોય, સમાજનો મેળાવડો હોય, અથવા સોસાયટીમાં કે મોહલ્લામાં તમે બધા ભેગા થયા હો. વાત શેની હોય? હરિયાણી ને પરિયાણી ને રાજકારણની ને ફિલ્મની ને સ્પોર્ટ્સની ને એવી જ વાતો હોય. પણ ભક્તિ વૃક્ષામાં મળો તો વાત માત્ર ભક્તિની, કૃષ્ણ વિશેની વાતો હોય, જાત જાતની. તો પરસ્પર બોધ આપી રહ્યા હોય. ભગવાનને આ ખૂબ ગમે છે. કથયંતશ્ચ મામ નિત્ય. મારા વિશે વાતો કરીને, ભગવાન વિશે વાતો કરીને. તમે જ સ્વાભાવિક રીતે વિચારો, તમે નાના હતા ને તમારા વિશે તમારા મમ્મી પપ્પા વાતો કરતા હોય. ના, જો એને અક્ષર એના બહુ સરસ આવે છે, તમને સાંભળીને કેટલો આનંદ થાય. આહા, વેરી નાઇસ. એવી રીતે કૃષ્ણને પણ બહુ આનંદ થાય જયારે આપણે એના વિશે વાતો કરીએ તો, કે મારા વિશે વાતો કરી પછી બે કામ થાય છે. શું થાય છે? તુષ્યંતી ચ રમંતી ચ. તુષ્યંતી એટલે તુષ્ટિ થવી. તુષ્ટિ થવી એટલે સંતોષ થવો. અને રમંતી, રમંતી શબ્દ ક્યાંથી આવ્યો? રામમાંથી. રામમાંથી એટલે કે રમણ કરવું, આનંદ કરવો. એટલે તુષ્ટિ એટલે કે સંતોષ પણ થાય છે અને આનંદ પણ થાય છે. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ ઉદાહરણ આપે છે કે કોળીએ જેમ આપણે ખાતા જઈએ, બહુ જ ભૂખ લાગી હોય, પહેલો કોળિયો ખાધો, ભૂખ ઓછી થઈ, બીજો ખાધો ઓર ઓછી થઈ, સંતોષ વધ્યો, ત્રીજો કોળિયો ઓર ભૂખ, સંતોષ વધ્યો. રાઈટ. અને પેલો એક આનંદ પણ થાય ને, તૃપ્તિનો આનંદ હોય. એવી રીતે શક્તિ વધવા મળે. કોળીએ ભૂખ ઘટવા મળે અને શક્તિ વધવા મળે. રાઈટ. તો તુષ્યંતી અને રમંતી બંને કાર્યો થાય છે. અને આ છે ને, નાની નાની માત્રામાં આપણને બધાને અનુભવ થાય છે. તમે જોજો, દાખલા તરીકે તમે એક માળા કરો છો ઘણા ટાઈમથી, આપણે જ્યારથી અહીંયા આગળ ક્લાસ ચાલુ કર્યો, તમને ચોક્કસ એક સંતોષ ઝીણો તો આપણને ખબર ના પડે. ઘણી વાર એવું હોય, બાળક નાનું હોય ને તો એને રમત કરતા આપણે ખવડાવીએ ને તો ખાઈ લે, એને ખબર ના પડે કે આ ખવાઈ ગયું ને, બહુ જ સંતોષ થાય છે કે આનંદ થાય છે. પણ ચોક્કસ સંતોષ થયો હોય છે. આપણો આત્મા જે છે ને, અંદરથી ઘણા ટાઈમથી અતૃપ્ત છે, અનેક જીવનોથી આપણે એને તૃપ્ત કરી રહ્યા છીએ. રાઈટ. ભગવદ્ ગીતા જે કંઈ પણ થોડું ઘણું સાંભળવા સમજવા મળ્યું, એક ચોક્કસ આનંદ થાય છે. બહુ સરસ ભગવાન કહે છે, આ દિવ્ય સંતોષ છે. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાન્તિ તે. તેષામ સતત યુક્તાનામ, જે લોકો આ સતત મારી પ્રેમપૂર્વક સેવા કરે છે, ભજતામ પ્રીતિપૂર્વકમ, પ્રેમપૂર્વક મને ભજે છે, એને ભગવાન શું કરે છે? દદામી, હું આપું છું. શું આપે છે? બુદ્ધિ યોગમ, ઇન્ટેલિજન્સ આપે છે કૃષ્ણ. અને કેવું ઇન્ટેલિજન્સ આપે છે? કે તેઓ મામ ઉપયાન્તિ તે, મારી પાસે પાછા આવી શકે છે. આપણને એવું લાગે આપણે આપણી બુદ્ધિથી, આપણી શક્તિથી ભગવાન પાસે પહોંચી શકીએ છીએ, અથવા તો આપણે આધ્યાત્મિક રીતે આગળ વધી શકીએ છીએ. ના, આપણો તો પ્રયત્ન બહુ નાનો છે. આપણું એક ડગલું ને, કાલે વાત થઈ હતી, કૃષ્ણ 100 ડગલા લે. રાઈટ. દદામી બુદ્ધિ યોગમ તમ, કૃષ્ણ ઇન્ટેલિજન્સ આપે છે. નહીં તો ઘણા બધા લોકો છે, એમની પાસે આ એડ પહોંચી હતી, કેમ બધાના ભગવદ્ ગીતા જોઈન કરી શકે? બીકોઝ ધેટ ઇન્ટેલિજન્સ ઇઝ ગિવન બાય કૃષ્ણ. તમને જો એવી ઈચ્છા થતી હોય કે ભગવદ્ ગીતા સમજવી છે, તમને જો એવી ઈચ્છા થતી હોય કે બીજું કંઈ કરવા કરતા લાઈને માળા કરું, તમને એવી ઈચ્છા થતી હોય કે ભૂખ બહુ લાગી છે પણ પેલા કૃષ્ણને ધરાવવું પડશે, રાઈટ, તમને એવી ઈચ્છા થતી હોય કે ભક્તો સાથે સંકળાવવું છે, તો ચોક્કસ એને સુપર ઇન્ટેલિજન્સ કહેવાય છે. અને ઇન્ટેલિજન્સ કૃષ્ણ જ આપે છે. કારણ કે કેમ ઇન્ટેલિજન્સ કહેવાય છે? આપણું સાચામાં સાચું ને સારામાં સારું ભલું એમ જ છે. ઇન્ટેલિજન્ટ માણસ કોણ કહેવાય? કે જેને પોતાના બધા ભલાની ખબર હોય કે મારું સારામાં સારું શેમાં છે. અને કૃષ્ણ એ ઇન્ટેલિજન્સ આપે છે. અહીંયા આગળ ફોટો છે ધ્રુવ મહારાજનો. ધ્રુવ મહારાજ તપ કરતા હોય છે, એટલું બધું એ શ્વાસ બંધ કરે છે ત્યારે બધા જ દેવો જે છે એમને દેવલોકમાં એનો શ્વાસ ઊંધાવા મળે છે. ભાગવતમાં બહુ સરસ ઘટના આવે છે. ને કૃષ્ણ કમ્સ
તેસામ એવા અનુકંપાર્થમ અહમ જ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા. ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. તેસામ એવા અનુકંપાર્થમ. અહીંયા એક બહુ જ મહત્વનો શબ્દ છે, અનુકંપા. અનુકંપા એટલે કરુણા, દયા, કૃપા, રાઈટ? એને અનુકંપા કહેવાય. ભગવાન આપણા ઉપર અનુકંપા થાય છે એમને. અને આપણા હૃદયનું જે તમ એટલે કે અંધકાર છે એને ભગવાન જ્ઞાનના દીપક વડે દૂર કરે છે, ચોક્કસ દૂર કરે છે. તમે અહીંયા જોઈ શકો છો, સુખદેવ ગોસ્વામીને મોકલવામાં આવ્યા પરીક્ષિત મહારાજ માટે. પરીક્ષિત મહારાજને ખબર પડી કે 7 દિવસમાં મૃત્યુ થવાનું છે, તો એ ગંગા કિનારે પહોંચી જાય છે આખા પૃથ્વીનું સમ્રાટપણું છોડીને. અને ઘણા બધા લોકો દોડતા આવે છે, આખા પૃથ્વીના સમ્રાટ. અને પાછા કયા વંશમાં છે, કોના પુત્ર છે અને કોના પૌત્ર છે પરીક્ષિત મહારાજ? અર્જુનના પૌત્ર છે. એટલી થોડી છે. બધા મોટા મોટા ઋષિઓ અને મહર્ષિઓ બધા આવે છે. તો એમને પૂછે છે મારે શું કરવું જોઈએ, મારી પાસે 7 જ દિવસ છે. કોઈ કહે કે તમે યજ્ઞ કરી નાખો, ને કોઈ કહે કે તમે બધું દાન કરી દો, કોઈ કહે તમે તપ કરો જબરજસ્ત. પણ એમને કન્વિન્સ નથી થતું. ભગવાન તુરંત સુખદેવ ગોસ્વામીને પ્રેરણા કરે છે અને એ પધારે છે, અરે હું તમને 7 દિવસ સુધી ભાગવતમ સંભળાવીશ, તમે એ સાંભળો. અને બધા જ કન્વિન્સ થઈ જાય છે કે યસ, ધીસ ઇઝ ધ રાઈટ વે. કૃષ્ણ વિશે સાંભળો. ભગવાન મોકલે છે, કોઈને ને કોઈને મોકલે છે. આપણા બધા માટે ભગવાને પ્રભુપાદને મોકલ્યા. 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુએ આગાહી કરી હતી કે 500 વર્ષ પછી મારો સેનાપતિ આવશે અને પૃથ્વીના ગામે ગામે, નગરે નગરે આ હરે કૃષ્ણનું કીર્તન અને મારો જે સંદેશ છે, દાખલા તરીકે ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એ પહોંચાડશે. રાઈટ? આપણા બધા માટે એમને મોકલ્યા છે. તો અહીંયા આગળ જુઓ, દેવહૂતિ માતાજી, એમને જયારે બહુ જ ઈચ્છા થઈ તો ભગવાન એમના પુત્ર તરીકે આવ્યા, કપિલ મુનિ તરીકે, અને એમને જ્ઞાન આપ્યું. વિદુર અને મૈત્રેયજી, એમને પણ ભગવાને આપ્યું છે. જ્યારે જ્યારે પણ આપણે હૃદયથી ઈચ્છા કરશું તો ભગવાન જરૂર કોઈને કોઈ ભક્તને મોકલશે કે જેથી આપણને જ્ઞાન મળે, અથવા પોતે આવીને પણ આપણને જ્ઞાન આપે છે. અર્જુન વાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષય સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે અર્જુનને જેટલો પૂર્ણ વિશ્વાસ છે ને એટલો પૂર્ણ વિશ્વાસ મને આપતો. કેટલો જબરજસ્ત વિશ્વાસ છે કે તમે કોણ છો હે ભગવાન, હે કૃષ્ણ, તમે મારા ફોઈના દીકરા છો એવું કે છે, અથવા તો તમે મારા સમોવડિયા છો અને આપણે બહુ જ સારા મિત્ર છીએ. ના, પરમ બ્રહ્મ. બ્રહ્મની વ્યાખ્યા શું કરી હતી આપણે 8મા અધ્યાયમાં? બ્રહ્મ એટલે શું? જીવ, હા, પ્રકાશ તો બીજા અધ્યાયમાં કરી હતી, પણ 8મા અધ્યાયમાં જીવ કરી હતી. આત્મા, બરાબર છે. કોણ બોલ્યું જીવ? કોને લખેલું છે? જલ્પા. જલ્પા માતા, જલ્પાજી તોડકાજી. તો બ્રહ્મ એટલે જીવ, પણ પરમ બ્રહ્મ, બધા જીવોના પરમ, પરમ બ્રહ્મ, પરમ ધામ. એમનું ધામ કેવું છે? ગોલોક વૃંદાવન ધામ, સૌથી ઉપર, સૌથી મોટું, સૌથી ઐશ્વર્યશાળી એવું. પવિત્રમ, ભગવાન પોતે એટલા પવિત્ર છે કે આપણે જેમ જેમ એમના વિશે સાંભળીએ, વાંચીએ, મનન કરીએ, એમનું બધાને પવિત્રતા આપે છે. પરમમ ભવાન પુરુષમ, એકમાત્ર જેને કહેવાય પુરુષ ભોગતા એ જ છે, એટલે પુરુષમ. શાશ્વતમ, હંમેશા માટે છે એવા. દિવ્યમ, દિવ્ય છે. આદિદેવ, બધાના આદિ છે. અજમ, અજન્મા છે. વિભુમ એટલે મહાન. આપણે બધા અણુ છીએ, નાના છીએ, અને ભગવાન વિભુ એટલે મહાન છે. અને એવું કે છે કે આ ખાલી એવું નથી કે હું તમને ખુશ કરવા માટે કહું છું, તમારો મિત્ર છું. એટલે અસિત, દેવલ, વ્યાસ, બધા મહાન મુનિઓ પણ એવું કીધું છે, અને તમે પોતે પણ મને એવું કહી રહ્યા છો. સ્વયં ચૈવ બ્રવીષિ મે. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેનો હું સર્વથા સાચું માની સ્વીકાર કરું છું. આઈ એક્સેપ્ટ. એવું નહીં કે ભગવદ્ ગીતામાં આટલું બરાબર છે એટલે આટલું મને ગમે છે અથવા સમજાય છે એટલે બરાબર છે. ના, બધું જ. અને એવું કે છે કે કોઈ તમને જાણવા માટે સમર્થ નથી. દેવો, દાનવો, કોઈ તમને જાણતા નથી. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, દેવોના દેવ, વિશ્વના સ્વામી,
તમે જ પોતાને જાણો છો પોતાની અંતરંગ શક્તિથી, બીજું કોઈ જાણતું નથી. અને પછી અર્જુન પ્રશ્ન પૂછે છે, હું તમારું સતત ચિંતન કેવી રીતે કરી શકું? તમને કયા કયા રૂપોમાં સ્મરણ કરી શકું? કૃપા કરીને તમારા યોગ સામર્થ્ય અને ઐશ્વર્યનું વર્ણન કરો. અને આ જબરજસ્ત ક્વોલિટી છે અર્જુનની. એકચ્યુઅલી આ એકમાત્ર ક્વોલિટી ગુણને જો આપણામાં કેળવીએ ને તો આપણામાં બીજી બધા જ ગુણો આપોઆપ પ્રગટે. એનું નામ છે શું છે? હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. ધીસ ક્વોલિટી, ઓલવેઝ બી ઈગર ટુ હિયર અબાઉટ કૃષ્ણ. કેમ કે આપના વિશે જેમ જેમ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. ધીસ ઇઝ ધ ક્વોલિટી. અને ભગવાન કહે છે કે હું તને મારા મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન કરું છું, કારણ કે મારું ઐશ્વર્ય જે છે અપાર છે. તો ભગવાન ઘણું બધું કહે છે. જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા હું છું. દરેક જીવોનો આદિ, મધ્ય ને અંત હું છું. અને પછી ઘણા બધા હવે વિશેષણો આવે છે કે 12 પ્રકારના આદિત્યો છે, એમાં વિષ્ણુ હું છું. જ્યોતિઓમાં સૂર્ય હું છું. મરુતો, એમાં મરીચી હું છું. હવે આ બધું શું છે? ભાગવતમાં આવે છે. મરુતો કોણ છે? નક્ષત્રોમાં ચંદ્ર હું છું. વેદોમાં સામવેદ, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર, ઇન્દ્રિયો જે છે એમાં મન, સમસ્ત જીવોની પ્રાણ શક્તિ, રુદ્રો 12 પ્રકારના રુદ્રો છે, એમાં શિવજી. આપણને લાગે અરે 12 રુદ્રો ક્યાંથી આવે? યસ, ઇટ ઇઝ ધેર. યક્ષો, રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. વસુઓમાં અગ્નિ હું છું. બધા પર્વતોમાં મેરુ હું છું. વસુ, બીજા કોઈ વસુનું નામ તમને યાદ છે? હરે કૃષ્ણ. 1 2 3 4 5. ભીષ્મદેવ. ભીષ્મદેવ, હરિ બોલ, બહુ સરસ, વેરી નાઇસ. પર્વતોમાં મેરુ હું છું. પુરોહિતોમાં બૃહસ્પતિ, બૃહસ્પતિ દેવોના રાજા હતા. અને સેના નાયકોમાં કાર્તિકેય, શિવજીના પુત્ર. જળાશયોમાં સમુદ્ર, મહર્ષિઓમાં ભૃગુ. આ બધું જોઈને આપણે ભગવાનને યાદ કરવાના, કારણ કે આ બધી શ્રેષ્ઠતા છે. ભગવાન કહે છે હું છું. વાણીઓમાં દિવ્ય વાણી ઓમકાર. સર્વ યજ્ઞો, આ એક સૌથી મહત્વનું છે. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ. જપ યજ્ઞ જે આજે તમે બધાએ કર્યો હતો, અમરીશ પ્રભુએ કરાવ્યો હતો, જપ યજ્ઞ હું છું. બધા સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં અશ્વત્થ પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ હું જ છું. અશ્વોમાં ઉચ્ચશ્રવા, સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો તે. ગજરાજોમાં ઐરાવત અને મનુષ્યોમાં રાજા હું છું. શસ્ત્રોમાં વજ્ર, ગાયોમાં સુરભી, પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ, તથા સર્પોમાં હું વાસુકી છું. અનેક ફેણવાળા નાગોમાં અનંત, જળચળોમાં વરુણદેવ, પિતૃઓમાં આર્યમાં અને નિયામકોમાં મૃત્યુ હું જ છું. પિતૃણામ આર્યમાં ચાસ્મી યમ સંયમ તામહમ. અસુરોમાં પણ ભક્ત પ્રહલાદ હું છું. દમન કરનારાઓમાં કાળ, પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું. પવિત્ર કરનારામાં વાયુ, શસ્ત્ર ધારણ કરનારાઓમાં રામ, માછલીઓમાં મગર, વહેતી નદીઓમાં ગંગા હું છું. સમગ્ર સર્જનોનો આદિ તથા અંત હું છું. સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મિક વિદ્યા, તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક શસ્ત્ર હું છું. અક્ષરોમાં આકાર, સમાસોમાં દ્વંદ્વમાસ, શાશ્વત કાળ અને સૃષ્ટાઓમાં બ્રહ્મા હું છું. મૃત્યુ સર્વશ્ચ હરશ્ચાહમ, સર્વભક્ષી મૃત્યુ હું છું. અને ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું. કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ અને ક્ષમા હું છું. સામવેદના મંત્રોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત હું છું. હવે આ એક બહુ જબરજસ્ત છે, લોકોને સમજમાં નથી આવતું. ભગવાન કહે છે છળ કપટ કરનારાઓમાં દ્યુત ક્રીડા હું છું. કોઈ પણ ભગવાનને ખોટું ના બનાવી શકે, મૂર્ખ ના બનાવી શકે. તમે ખોટી પણ રીતે જો કંઈક કરતા હો ને તો ભગવાન તમને છોડતા નથી. એક બહુ સરસ ભક્તનો દાખલો છે. એ કહે છે કે ઇસ્કોનના મંદિરમાં જનરલી તમને ખ્યાલ હોય તો પેલા ભાગવતમના ક્લાસ પછી છે ને પ્રસાદમ હોય રોજે. તો એ ભાઈ જે છે એ IIT બોમ્બેમાં ભણતા હતા. તો કે આપણે પ્રસાદમના શોખીન, તો કે રોજે ભાગવતમમાં હું જઉં, છેલ્લે બેસવાનું કે, અને નોટ પેન લઈને જવું કે. એટલે આપણે ભાગવતમ સાંભળવા તો જતા જ નથી. આપણે જઈને કે છેલ્લે આપણું કામ કરવાનું, ભણવાનું અને જોવાનું કે ક્યારે પેલું જેને કહેવાય ને કે
છેલ્લે પૂર્ણાહુતિ થાય, હરે કૃષ્ણ બોલાવે ત્યાં સુધી આપણે બધું આપણું એક બે લેસન બેસન પતી જાય, સીધું આપણે પ્રસાદ લેવા ગયા. રોજ જે આ જ કામ, આ જ રીતે ખાલી જતા હતા. ધીરે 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 કાનમાં એવું પડ્યું, ભગવાન તો શું છે, ભગવાનની જોડે છલ કરે, ભગવાન થોડા મૂકે. દાખલા તરીકે આગની અસનાઈ ના હોય, નાનું બાળક હોય એ પેલા દીવાને પકડવા જાય તો દાજ જ ને. તો આપણને એમ લાગે કે હું ભગવાનને ખાલી દેખાડો કરું છું. ના, એમને એવું કાનમાં પડ્યું, એવું કાન. ધીરે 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 એટલું બધું એમને આગળ વધ્યા. અત્યારે એ વ્યક્તિ જે છે ફૂલ ટાઈમ ડિવોટી છે, ઇસ્કોન સંન્યાસી. હી ઇઝ બ્રિંગિંગ સો મેની સોલ્સ ટુ ધ લોટસ ફીટ ઓફ કૃષ્ણ. એટલે કૃષ્ણ સાથે કોઈ છલ ના કરી શકે. નો બડી કેન ચીટ કૃષ્ણ. ભગવાન કે બધા ચીટર્સમાં જે દૂત છે હું છું. નો બડી કેન ચીટ મી. તેજસ્વીઓમાં તેજ, વિજય, સાહસ, બળવાનોનું બળ પણ હું જ છું. વૃષ્ણિ વંશીઓમાં વાસુદેવ. જો વસુદેવ એમના પિતાનું નામ છે, વસુદેવના પુત્ર એટલે વાસુદેવ, એ હું છું. પાંડવોમાં અર્જુન હું છું. કીધું ને. સર્વ મુનિઓમાં વ્યાસ અને દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય પણ હું જ છું. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં દંડ હું છું. વિજયની ઈચ્છા ધરાવનારામાં નૈતિકતા, રહસ્યોમાં મૌન અને જ્ઞાનીઓનું જ્ઞાન પણ હું જ છું. સર્વ અસ્તિત્વનો જનક હું છું. સ્થાવર જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે કંઈ પણ કહ્યું એ તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. જે મોટો અગ્નિ સળગતો હોય ભડભડ ભડભડ ભડ, ને એમાંથી આમ તણખા તમને દેખાય ને થોડા, ભગવાન કે આ તો થોડા તણખા છે, સ્ફુલ્લિંગ માત્ર છે. મારી વિભૂતિઓનો કોઈ અંત નથી. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. પરંતુ તને આ બધું જાણવાની શું જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. પ્રભુપાદ જયારે માયાપુરમાં હતા કોલકાતામાં, તો બહારથી એક ડિવોટી જે છે ફરતા ફરતા આવ્યા કે હું આખા ભારતમાં કે 2 વર્ષથી ભ્રમણ કરું છું. અને હવે કે મને એમ થયું કે ચલો અહીંયા માયાપુર જવું, એટલે હું અહીંયા આવ્યો છું. પ્રભુપાદ કે યસ, તમે શું જાણ્યું કે 2 વર્ષ ભ્રમણ કર્યું? તો કે મેં ઘણું બધા જોયા કે દેવી દેવતાઓ બધા ઘણા બધા માને છે, પણ મને ખબર પડી ગઈ કે ભગવાન જે છે ને કે એ તો કે કૃષ્ણ જ લાગે છે. હા, પ્રભુપાદ કે છે એમ કેમ એમ તમને એવું લાગે છે? કે બાકી બધા જોયા પણ બધા જ કંઈક ને કંઈક કામ કરતા હતા. કોઈ ત્રિશૂળ ચલાવે છે અને કોઈ બીજા શસ્ત્રથી બીજાને આમ જાણે એટેક કરતા હોય એમ લાગે છે. બધા બિઝી છે કે, પણ કે એક જ છે કે જે સૌથી ટોપમાં છે. દાખલા તરીકે મોટી કંપનીઓ એનો માલિક હોય એ એમ જ ફરતો હોય, જે નોકરિયાતો હોય બધા કામ કરતા હોય ને ત્યાં એક જ એવા છે કે જે વાંસળી વગાડીને એકદમ મન મોજીલાની કે પોતાનો આનંદ કરે છે. કે તો કે એટલે લાગે છે. એટલે અહીંયા આગળ કે છે મારા અંશ માત્રથી. આપણને લાગે આટલી બધી દુનિયા ચલાવી કેટલી બધી કચકચનું કામ છે, મગજમારીનું કામ છે, પણ ભગવાન કહે છે અંશ માત્રથી. જસ્ટ બાય small, without any attention he is able to run so many brahmandas. So આ રીતે we are ending the chapter number 10 and we have not started chapter number 11. So I am sorry for that, but we will start at least one slide. કાલે લીધી હતી એમ we must cover one slide. તો શ્રી ગણેશ થઈ જાય એટલે કાલે પછી 12મા અધ્યાયના શ્લોક વંચાય એ બહુ જરૂરી છે. કારણ કે 12મો અધ્યાય જે છે એ ભક્તિ યોગના અધ્યાયોમાંનો છેલ્લો અધ્યાય છે. પછી ટર્નિંગ પોઈન્ટ આવે છે. વન મોર ટર્નિંગ પોઈન્ટ. શું ટર્નિંગ પોઈન્ટ છે? પછી જ્ઞાન યોગ ચાલુ થાય છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી અન્ડરસ્ટેન્ડ કે this chapter, the next chapter number 12 is very, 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 very important. Okay, I have opened chapter 12 only, but we have to see chapter number 11. So chapter number 11 જે છે એનું નામ છે, શું નામ છે ચેપ્ટર નંબર 11? વિશ્વરૂપ દર્શન. વિશ્વરૂપ સંદર્શન. વિશ્વરૂપ દર્શન. એમાં ભગવાન જે છે વિરાટ રૂપ બતાવે છે. વિરાટ રૂપ એટલે એ રૂપ કેવું છે કે એમાં બધું જ આવી જાય, આખું જગત જે છે એમાં આવી જાય છે. બહુ જ અદ્ભુત સ્વરૂપ છે એ રહ્યું ભગવાનનું વિરાટ રૂપ. અને અર્જુનજી વિનંતી કરીને એમને સંભળાવવા માટે કહે છે. અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમમ ગુહ્યમ અધ્યાત્મ સંજ્ઞિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાનને થેન્ક યુ કહેવાની એક કળા છે. આરે
ભગવાનને ત્યાં 2 ડિપાર્ટમેન્ટ છે. આપણે પહેલા વાત થઈ હતી એકવાર કે એક ડિપાર્ટમેન્ટ છે પોસ્ટ ઓફિસ જેવું છે. એમાં એક જગ્યાએ જે છે એ ઘણા બધા લોકોને લગાવેલા છે. હા, અને ત્યાં આગળ લોકો કેટલાને બી લગાવે ને તો ઓછા જ પડે. કેમ? તો બધાની રિક્વેસ્ટ આવે, ભગવાન આ જોઈએ છે, ધન જોઈએ છે, ભગવાન કીર્તિ જોઈએ છે, ભગવાન આ શારીરિક તકલીફ છે દૂર કરો, ભગવાન મારે છોકરાને આમ કરી આપો. તો એટલા બધા પત્રો આવે અથવા મેસેજીસ આવે છે, એને હેન્ડલ કરવા માટે બહુ બધા લોકો જોઈએ. બીજી બાજુ ભગવાને 1-2 જણાને બેસાડ્યા છે, પણ એ બી ફૂલ ટાઈમ ફ્રી છે. કેમ? તો કે એ પાર્ટમાં થેન્ક યુ મેસેજીસ રિસીવ કરવાની જગ્યા છે, પણ કોઈ થેન્ક યુ કહેતું જ નથી ને. આપણને એમ થાય એ તો ફોર્માલિટી કહેવાય ના. સ્વાભાવિક રીતે આપણા પ્રેમીજનને પણ આપણે ક્યારેય ના કહીએ કે યસ થેન્ક યુ વેરી મચ. જો અર્જુન શું કહે છે, તમે મને જે ગુહ્ય આધ્યાત્મિક વિષયનો ઉપદેશ આપ્યો તેનો શ્રવણ કરીને મારો મોહ દૂર થઈ ગયો છે. ફીડબેક આપ્યો છે. એવું નથી કે ચલો હવે મારો મોહ દૂર થઈ ગયો છે ભગવાન, હવે હું લડવા તૈયાર છું. ના, તમે મને જે ઉપદેશ આપ્યો, જે જ્ઞાન આપ્યું, એના કારણે મારો મોહ દૂર થયો છે. વી મસ્ટ ઓલવેઝ કન્ટિન્યુ ટુ કમ્યુનિકેટ વિથ કૃષ્ણ. હંમેશા આપણા જીવનમાં જે કંઈ પણ બને આપણે એની સાથે કમ્યુનિકેટ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. કૃષ્ણ થેન્ક યુ વેરી મચ કે તમને સવારે ઉઠાડ્યો, જો એક નવો દિવસ આપ્યો, નવા 24 કલાક આપ્યા કે જેમાં હું વચ્ચે સમય કાઢીને હું તને તારી સેવા કરવાનો પ્રયત્ન કરી શકીશ. રાઈટ? કૃષ્ણ થેન્ક યુ વેરી મચ. મારા માટે આ સરસ ઘેર બેઠા ગંગા છે એવો સરસ કોર્સ મળ્યો છે. કૃષ્ણ થેન્ક યુ વેરી મચ. મને ખબર પડી કે ભોગ લગાવવો જોઈએ તમને. લાઈક ધેટ. મને થેન્ક યુ. મને ખબર પડી કે હરે કૃષ્ણ જપ કરવો જોઈએ, કેટલો બધો મને આનંદ આવે છે. રાઈટ? સો લાઈક ધેટ આપણે જયારે આ રીતે કહેતા જઈએ તો કૃષ્ણજી જે છે એ વધારે ને વધારે દયા મોકલાવે છે. અજય આને તો હી હેઝ બીકમ એપ્રિસિએટિવ. એટલીસ્ટ એને ખબર પડે છે કે હું મોકલાઈ રહ્યો છું તો વધારે મોકલાવે. આપણે રેકોગ્નાઇઝ નોટિસ ના કરીએ તો કૃષ્ણને એમ થાય કે ખરેખર આને મળી છે કે નથી મળી. સો લાઈક ધેટ. ઓકે, વી સ્ટોપ ઇટ હિયર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે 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 રામ હરે હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. આજે બધા વૈષ્ણવોને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. આજે હરે કૃષ્ણ આપણે વધુ એક પાર્ટિસિપન્ટ્સ માટે હરે કૃષ્ણ કરવાનું છે. આઈ થિંક હેમાક્ષી માતાજી સી ડીડ સુદામા સેવા યસ્ટરડે. ગઈકાલે સેવા કરી છે. અને આપણું ટ્રેડિશન છે કે જે કોઈ પણ સેવા કરે અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિ, શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થાય એના માટે આપણે બધા સાથે મળીને એકવાર હરે કૃષ્ણ કરીએ છીએ. રાઈટ? લેટ અસ ઓલ ડુ ઇટ ટુગેધર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર છે. આજે તો બધા મેસેજો વાંચવાના બાકી છે. કોણે શું ભોગ લગાવ્યો એ તો આપણે વાંચ્યું જ નથી, એટલે એનો લાભ લીધો જ નથી. આ એક બહુ મોટો લાભ છે ને, કે કોણે શું ધરાવ્યું એ કરીને પણ આપણે કૃષ્ણને સેટિસ્ફાય કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો પહેલો મેસેજ મને અહીંયા બિનિતા પટેલ માતાજીનો, આઈ ડોન્ટ નો એમની પહેલા કોઈ આપ્યો હોય તો, કારણ કે હા દેખાવ સંજયજી માંગરોલિયાજી એમનો મેસેજ છે. સુરત થી ભોગમાં રોટી, દૂધ, તુલસીપત્ર, જળ, સાંજે દૂધ, કાજુ ને બદામ. બિનિતા પટેલ આજે જળ વિથ તુલસી દળ. હરી બોલ. રવિ દોશીજી ખજૂર અને જળ. હરી બોલ. રવિ દોશીજી ખજૂર લઈ આવ્યા. રિયાદમાં તમે કઈક તો શોધી કાઢ્યું. બહુ સરસ. સરસ સરસ. ત્યાંની મેઇન આઈટમ ખજૂર. રાઈટ? વેરી નાઇસ. જલ્પા માતાજી હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. જલ્પાજી આજે દૂધ, પાણી, સાકર, મિશ્રી, તુલસીદર સાથે અત્યારે પાલક પનીરની સબ્જી, રોટી, ખીચડી ધરાવ્યું છે. હરી બોલ. બાપુશ્રી અમરસિંહજી તુલસી પત્ર સાથે રોટી, સબ્જી, છાશ, ટેટી અને જળ. હરી બોલ. હર્ષા ઠક્કરજી મુલુંડથી આજનો ભોગ
દૂધ, ડ્રાયફ્રૂટ, રોટલી, મેથીનું શાક, શ્રીખંડ, જળ. હરે કૃષ્ણ, વેરી નાઇસ. બીજલ જાનીજી, આજે ભોગમાં સિંગ પાક અને જળ ધરાવ્યું છે. હરી બોલ. હીર પટેલજી, આજે અમે ભગવાનને મિલ્ક, માખણ, મિશ્રી, ડ્રાયફ્રૂટ, ખજૂર, મેંગો, બનાના, કોકોનટ વોટર, રોટલી શાક, દાળ ભાત અને અત્યારે વઘારેલી ખીચડી, વોટર, ઓલ વિથ તુલસી દળ. હરી બોલ. ભરત કોઠારીજી, આજે તુલસી દળ, કેળા, ચીક્કી અને ફ્લાવર. હરી બોલ. જુઓ, ફ્લાવર પણ લખ્યું છે. વેરી નાઇસ ભરતજી. વિજયા ઝાલાજી, આજે ભોગમાં ભગવાનને ફ્લાવર, જળ વિથ તુલસી પત્ર અર્પણ કર્યું. હરી બોલ. અહીંયા પણ ફ્લાવર લખ્યું છે. આજે રોટી, શાક, કેરીનો રસ, પાણી ને તુલસી દળ. યસ, સીઝન ઇઝ ધેર. કૃષ્ણ મસ્ટ હેવ મેંગો. અને ગુરુનાથ ફડકે, પ્રભુ સવારે પેંડા અને તુલસી દળ. હરી બોલ. અને જલ. જલ્પા પરમારજી, વોઇસ બ્રેક થાય છે. અચ્છા, ઓકે. 8:15 નો મેસેજ છે એટલે જૂનું થઈ ગયું. હવે તો સારો હશે. ગુર્જર શોભાબેનજી, યુટ્યુબમાં બહુ જ સરસ અવાજ આવે છે. ઓકે. દિગ્નેશ ત્રિવેદી, પ્રભુ ભોગમાં તુલસી દળ, જળ, ચીકુ, રોટલી, ભીંડાનું શાક, કાચી કેરીનો બાફલો અને ભાત. હરી બોલ. હર્ષજી, થેન્ક યુ વેરી મચ હર્ષજી, ગીતા જ્ઞાન માટે. હરી બોલ. સો તમારા બધાનો ધન્યવાદ. કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ, નહીં તો વી કેન પેક અપ. કાલ સવારે મંગલ આરતી થાય એવી ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ આપણે, રાઈટ? એમની પ્રેયર વગર થતું નથી. 2 હેન્ડ રેસ છે. યસ, અદિતિજી બોલ. મારે તો અમરીશ પ્રભુનું કહેતું કે મિસ્ટર ઇન્ડિયાની જેમ તરત જ અમરીશ પ્રભુની સેવા હાજર જ હોય પ્રભુજી. મિસ્ટર ઇન્ડિયા બનાવી દીધા લો તમને તો. અમરીશ પ્રભુ, તમારે પેલું 108 શ્લોકા વાળી જે લિંક છે મૂકવાની છે ગ્રુપમાં. કોઈએ માગી હતી. પીડીએફ એટલે ભક્તિ વૃક્ષામાં તો મૂકી દીધેલી છે. આ ગ્રુપમાં મૂકી દઈએ. એપ મૂકી દઉં. હા, એપની લિંક, એન્ડ્રોઈડ એપની લિંક. હા પ્રભુજી, અમરીશ પ્રભુ સાચા નાયક છે. છે નહીં અમારી જોડે, કેમ કે મોબાઈલ અમે એન્ડ્રોઈડ વાપરીએ છીએ ને એટલે. તો શું તમારી પાસે નથી એવું કહો છો?